હજી આવ્યા નથી જિગ્નેશ પ્રભુજી. હરે કૃષ્ણ. હા, એકાદ મિનિટ રાહ જોઈ લઈએ, નહીં તો પછી લઈ લઈએ આપણે. હા શરૂ હા કરીએ. ભલે. દીપ્તિ માતાજી, આપ લઈ શકો છો પ્રાર્થના. શરૂ કરીએ આપણે. हरे कृष्ण प्रभु जी। हरे कृष्ण। ओम भगवते वासुदेवाय। ओम नमः भगवते वासुदेवाय। ओम नमः भगवते वासुदेवाय। नमो विष्णुपादाय कृष्णप्रेष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिने इति नामिने। नमस्ते सरस्वती देवी गौरवाणी प्रचारिणे निर्विशेषा शून्यवादी पाश्चात्य देशातारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधरा श्रीवासादि गौर भक्त वृंदा। हरे कृष्णा कृष्ण कृष्ण हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्णा कृष्ण कृष्ण हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्णा कृष्ण कृष्ण हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण हरे कृष्ण हरे कृष्ण। हरे कृष्ण माताजी, धन्यवाद माताजी। हरे कृष्ण, जय श्री कृष्ण टू एवरीवन। हरे कृष्ण। हरे कृष्ण। હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ। તો ચાલો આપણે શરૂ કરીએ આજે શ્રીમદ ભગવદ ગીતાનો અધ્યાય નંબર 7, જેનું નામ છે આપણે જ્ઞાન વિજ્ઞાન યોગ। હવે આપણે જોયું છઠ્ઠા અધ્યાયમાં છેલ્લા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે મારો પ્રિય ભક્ત કોણ છે, મને સૌથી વધારે પ્રિય અથવા વાલો કોણ છે એ જણાવે છે। તો કે જે ભક્તિ માર્ગના રસ્તાઓ પર છે, હંમેશા ભગવાનનું નિરંતર ચિંતન કરતો રહે છે, ભગવાનના બારામાં સોચતો રહે છે, ભગવાનની સ્તુતિ કરે છે, ભગવાનનું નામ પારાયણ કરે છે, એ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે મારો સર્વોચ્ચ ભક્ત છે। આપણે લગભગ 6 અધ્યાય સુધી, જેમ ગઈકાલે મેં કીધું, આપણે જ્ઞાન યોગ જોઈ લીધો, અષ્ટાંગ યોગ જોઈ લીધો, કર્મ યોગ જોઈ લીધો। એ બધું જોયા પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને પણ કહે છે અલ્ટિમેટલી કે ભાઈ જે સારો ભક્ત છે મારો, એ જ મારો પ્રિય ભક્ત છે અને વાલો ભક્ત છે, જે ભક્તિ માર્ગના રસ્તા ઉપર ચાલે છે। હવે આ ભક્તિ માર્ગના રસ્તા ઉપર હવે 7મા ચેપ્ટર થી લઈને 12મા ચેપ્ટર, એટલે કે આપણે 1/3 જે ગઈકાલે કમ્પ્લીટ કર્યા 6 ચેપ્ટર, હવે વચ્ચેના જે 6 ચેપ્ટર છે, 7 ચેપ્ટર થી લઈને 12 ચેપ્ટર સુધી, એ લગભગ આપણે ભક્તિ યોગ માટે આપણે એલોકેટ કરી શકીએ। કારણ કે આ 6 અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને દેખાડશે કે ભક્તિ કેવી રીતે થઈ શકે। ભગવાન એમના પોતાના બારામાં 7મા 8મા અધ્યાયમાં અલગ અલગ જ્ઞાન આપે છે કે કોણ કોણ મારી ભક્તિ કરે છે, કોણ નથી કરતા, મરતી સમયે કેવી રીતે મને કોઈ પૂજે તો કેવી રીતે મને પ્રાપ્ત કરી શકે છે। 9મા અધ્યાયમાં જે રાજગુહ્ય યોગ છે, એમાં તો બહુ સરસ ભગવાન આપણને સિક્રેટ નોલેજ અને સર્વોત્તમ જ્ઞાન પ્રદાન કરે છે। અને એવી જ રીતે 10મા અધ્યાયમાં વિભૂતિ યોગમાં ભગવાન એની વિભૂતિઓનું દેખાડે છે। 11મા અધ્યાયમાં આપણને ભગવાન વિરાટ
સ્વરૂપ વિશ્વરૂપ દર્શન દેખાડે છે, અને 12મો અધ્યાય જે ભક્તિ યોગ એનું નામ જ છે. એટલે આ રીતે 6 અધ્યાયમાં આપણે જોશું કે ભક્તિ યોગમાં અલગ અલગ ભગવાન શ્રી કૃષ્ણ આપણને જ્ઞાન આપે છે, એ આપણે જોઈએ. હવે જેમ કે 7મા અધ્યાયમાં સૌપ્રથમ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, એટલે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, એ પ્રથા પુત્ર હવે સાંભળ. ઇટ મીન્સ હવે એક આખું નવી ચીજ ભગવાન શ્રી કૃષ્ણ ભગવાન અર્જુનને કહેવા જઈ રહ્યા છે કે હવે સાંભળ કે તું કેવી રીતે મારી ભાવનાથી પૂર્ણ રહી અને મને મારામાં અનુરક્ત કરીને યોગાભ્યાસ કરતો રહી અને સંપૂર્ણપણે સંદેહ રહિત થઈ જાણી શકીશ. એટલે હવે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે કેવી રીતે તું મને સંપૂર્ણ રીતે જાણી શકીશ અને જેમાં કોઈ જાતનો તને સંશય નહીં રહે, કોઈ જાતનો ડાઉટ નહીં રહે, કન્ફ્યુઝન નહીં રહે, સંપૂર્ણપણે સંદેહ રહિત. એટલે કે ટોટલી એકદમ કન્ફ્યુઝન ને ડાઉટ્સ ને બધું ક્લિયર થઈ જશે અને સંપૂર્ણ રીતે તું મને જાણી શકીશ. હવે ભગવાન શ્રી કૃષ્ણ પોતે જ ઓપન અપ થાય છે અને પોતાનું જે બધું અલગ અલગ જ્ઞાન છે એ અર્જુનને કહે છે. બીજા શ્લોકમાં કહે છે, હવે તને પૂર્ણ રૂપે ઇન્દ્રિય ગમ્ય એટલે કે તને જે ગમશે એવું અને દિવ્ય એટલે કે અલૌકિક અને ભૌતિક આધ્યાત્મિક જ્ઞાન જે છે એ ભગવાન શ્રી કૃષ્ણ હવે કહેવા જઈ રહ્યા છે, તથા ભવ્ય એમ બંને જ્ઞાન વિશે કહીશ. આ ભૌતિક દુનિયાનું જ્ઞાન જે તને ગમશે પણ અને સાથે સાથે અલૌકિક દુનિયા એટલે કે આધ્યાત્મિક દુનિયાનું જ્ઞાન પણ હું તને પ્રદાન કરીશ કે જે પણ તને બહુ ગમશે. આ જાણ્યા પછી તારે જાણવા જેવું યોગ્ય કશું બાકી રહેશે જ નહીં. એટલે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આ જ્ઞાન એટલું સર્વોચ્ચમ જ્ઞાન છે, એટલું ઉત્તમ જ્ઞાન છે કે જે જ્ઞાન મેળવીને તને આ ભૌતિક દુનિયાનું જે બધું જ્ઞાન છે ઇનડાયરેક્ટલી કહે છે કે વ્યર્થ લાગશે અથવા તો તને કઈ જાણવાની જરૂરત બી નહીં લાગે. હવે આપણે જોઈએ કે ભગવાન એવું કેવું સરસ જ્ઞાન આપણને પ્રદાન કરી રહ્યા છે આ અધ્યાયમાં. ત્યાર પછી ત્રીજા શ્લોકમાં કહે છે કે હજારો મનુષ્યમાંથી કોઈ એક સિદ્ધિ પામવા પ્રયત્ન કરે છે. હવે સિદ્ધિ કઈ પામવાની છે તો કે ભાઈ પરમાત્માની પ્રાપ્તિ. આપણા જીવનનું લક્ષ્ય આપણે જાણી ગયા. આપણે ચોથા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણે આપણને બતાવ્યું કે આપણા જીવનનું લક્ષ્ય છે તો કે પરમાત્માની પ્રાપ્તિ એટલે કે સિદ્ધિ પામવા પ્રયત્ન કરે છે. ને આ પ્રમાણે સિદ્ધિ પ્રાપ્ત કરનારાઓમાંથી ભાગ્યે જ કોઈ એક મને વાસ્તવમાં જાણે છે. એટલે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આપણે આધ્યાત્મિકનો જે રસ્તો છે એ બધા માટે ખુલ્લો છે, પણ કેટલા લોકો એ આધ્યાત્મિક રસ્તા ઉપર આગળ વધે છે. કારણ કે આપણે જોઈએ છીએ કે બધા માણસો આ ભૌતિક દુનિયામાં આવ્યા પછી પ્રકૃતિના પ્રભાવ હેઠળ આ ભૌતિક સુખો, ઇન્દ્રિય સુખો એમાં જ પોતાની આખી જિંદગી કાઢી રાખે છે. મને આ જોવે, ઓલું ન જોવે, આમ ગમે, ઓલું ન ગમે, એવી રીતે. અને ઘણા એવા ઓછા માણસો હોય છે કે જે આધ્યાત્મિક રસ્તા ઉપર ચાલે છે અને પોતાના જીવનનું લક્ષ્ય બનાવે છે ભગવાનની પ્રાપ્તિ. બાકી બધા શું, બધાના જીવનમાં અલગ અલગ લક્ષ્ય હોય છે. ભૌતિક દુનિયામાં જ કેટલા સુખો, કેટલા ઇન્દ્રિય સુખોની ચીજ વસ્તુઓ બધી પ્રાપ્ત કરવી. અને એ આપણે ગયા અધ્યાયમાં જોઈ ગયા છે કે આપણા દુઃખોનું કારણ છે. કારણ કે એ બધાનો અંત પણ છે અને શરૂઆત છે અને પાછો અંત છે. એનો કોઈ સીમાડો છે જ નહીં. એ આપણે કહે ને કે લિમિટલેસ છે. એક ઈચ્છા પૂરી કરીએ ન કરીએ ત્યાં પછી બીજી ઈચ્છા જાગે. હજી બીજી ઈચ્છા તો આપણે કરવા માટે પ્રયાસ કરતા હોઈએ ત્યાં પછી આપણને ત્રીજી ઈચ્છા આવે અથવા ચોથી આવે. એમ કંઈક ને કંઈક ઈચ્છાઓ આપણે ચાલ્યા જ કરે છે અને એમાં જ આપણે આખું આપણું જીવન એમાં કાઢી નાખીએ છીએ. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હજારો મનુષ્યમાંથી ભાગ્યે જ કોઈક આ રસ્તો અપનાવે છે સિદ્ધિ પ્રાપ્ત કરવાનો, અને એવામાંથી પણ બહુ ઓછા લોકો મને વાસ્તવમાં સારી રીતે જાણી શકે છે. કારણ કે ઘણા લોકો એવા હોય છે કે જેવા રસ્તા ઉપર આ ચાલે તો સહી, પણ પછી ક્યાંક ને ક્યાંક તમારે રસ્તાથી ભટકી જાય, વિચલિત થઈ જાય અથવા તો પાછા ભૌતિક દુનિયાના જે આકર્ષણો છે એમાં અટકાઈ જાય અને આ રસ્તોને ભૂલી જાય. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આ ઘણા ઓછા લોકો એમાં પૂરેપૂરી સફળતા પામી શકે છે. તો અહીં આપણે આધ્યાત્મિક રસ્તો શરૂ કરવા પહેલા આપણે તો જો બધું જ્ઞાન મેળવેલું છે તો ડેફિનેટલી આપણે જાણી ગયા છે કે આપણા જીવનનું લક્ષ્ય હવે શું છે અને આપણે એ આધ્યાત્મિક રસ્તા ઉપર આગળ વધવાનું છે. તો હવે એ આધ્યાત્મિક રસ્તા ઉપર આગળ વધતા પહેલા એક બેઝિક નેસેસિટી હોય, જેમ આજે આપણે હોય છે ને કે નાના છોકરાઓને આપણે મોન્ટેસરીમાં બી એડમિશન આપીએ તો એનો પણ ઇન્ટરવ્યુ થાય છે. હવે એમાં પણ એની ઇન્ટરવ્યુમાં 2-4 સવાલ પૂછે છે, ક્યારેક ABCD લખવાનું કહે છે, 1 2 3 બી લખવાનું કહે છે. તો એવી જ રીતે આપણે જેમ આધ્યાત્મિક દુનિયામાં જો આગળ વધતા હોઈએ તો 4 બેઝિક પ્રિન્સિપલ્સ છે કે જે આનો આપણે ત્યાગ કરવો જોઈએ. સૌથી પહેલા તો આપણે નો મીટ ઇટિંગ એટલે નોન વેજીટેરિયન નહીં, ગેમ્બલિંગ નહીં, કોઈ જાતનું જુગારી વૃત્તિમાં આપણે આપણી જાતને ઇન્વોલ્વ ન થવા જોઈએ. ગેમ્બલિંગની ડેફિનેશન આજની તારીખમાં બહુ વાઇડ થઈ ગઈ છે. એમાં ઘણા બધા ટાઈપના, એવું નથી કે ખાલી આપણે કેસિનોમાં જાઓ અને જુગાર રમવો એ જ ગેમ્બલિંગ રહ્યું છે. એ તો છે જ, સાથે સાથે ઇવન ઘણી બધી બીજી એક્ટિવિટીઓ છે, ફાઇનાન્શિયલ એક્ટિવિટીઝ હોય ઘણી બધી એવી છે કે જે ગેમ્બલિંગની ડેફિનેશનમાં આવી જાય છે.
પછી ઇન્ટોક્સિકેશન, એવી જ રીતે ઇન્ટોક્સિકેશનની પણ ડેફિનેશન આજે ઘણી વાઇડ થઈ ગઈ છે. એમને કે ખાલી ફક્ત દારૂ પીવું જ ઇન્ટોક્સિકેશન ગણાય છે. ઘણી બધી આપણે ભૌતિક ચીજોનો આપણને એવો નશો ચડી ગયો હોય છે કે એના વગર આપણને 1 સેકન્ડ ચાલે નહીં. સવારે ઉઠીને સૌથી પહેલા એ જ જોવે, આખો દિવસ હાથમાં એ જ જોવે. 1 સેકન્ડ બી આમ તેમ કંઈ થઈ જાય તો આપણે આમ આપણો જીવ એટલો છટપટ થાય ને કે આપણે આમ જેને કહે ને કે એના વગર જીવી ન શકીએ એવી પરિસ્થિતિ આપણી સર્જાઈ જાય છે. તો એવા પણ ઘણા બધાથી આપણે મુક્તિ મેળવવી જોઈએ, તો જ આપણે આધ્યાત્મિક રસ્તામાં આગળ વધી શકીએ. કારણ કે જો એના જ ઉપર જ આપણો જીવ લાગેલો હોય તો પછી આપણે કેવી રીતે આધ્યાત્મિક રહી શકીએ. અને ડેફિનેટલી નો ઇલિસિટ સેક્સ, એટલે કે કોઈ પરાઈ સ્ત્રી સાથે આપણે સંબંધ ન હોવા જોઈએ. આ 4 બેઝિક રિક્વાયરમેન્ટ છે જે આપણે હોય તો જ આપણે એમાં આપણે આગળ વધી શકીએ. લ્યો આવી જ ગયો પ્રશ્ન જેનિસ પ્રભુજીનો, સ્ટોક માર્કેટ કન્સિડર ગેમ્બલિંગ. જેનિસ પ્રભુજી, આપણે અંતમાં લેશું તમારો પ્રશ્ન અને ડેફિનેટલી હું એક્સપેક્ટ કરું છું આ પ્રશ્ન. ઓકે પ્રભુજી. તો હવે આપણે ભગવાન શ્રી કૃષ્ણ 4 બેઝિક પ્રિન્સિપલ જાણ્યા પછી આપણે પેલા એમ કે ને કે મોન્ટેસરીમાં એડમિશન લેવા માટે આ 4 ચીજ માની લ્યો કરી લીધી છે. હવે આપણે સ્કૂલમાં બી એડમિશન લેવાનું છે. એ રીતે હવે આપણે આગળ વધીએ, કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સરસ જ્ઞાન આપણને આખું સમજાવવા જઈ રહ્યા છે. તો ચોથા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ. એટલે કે આ 5 ચીજ જે છે જેને આપણે જોઈ શકીએ છીએ અથવા અનુભવી શકીએ છીએ, ક્યારેક સાંભળી બી શકીએ છીએ, ક્યારેક એને આપણે સ્પર્શી બી શકીએ છીએ. એવી રીતે છે ચીજ, આ 5 ચીજો. અને એના પછી આવે છે 3 ચીજ છે કે મન, બુદ્ધિ અને અહંકાર. અને એ 8 મારી એટલે કે ભગવાન શ્રી કૃષ્ણની વિભિન્ન ભૌતિક શક્તિઓ છે. એટલે આ જે ભૌતિક દુનિયા જે છે એ 8 ચીજો દ્વારા બનેલી છે. ભગવાન શ્રી કૃષ્ણ એમ કહેવા માંગે છે, અને એ પણ ભગવાન શ્રી કૃષ્ણની શક્તિ છે. આપણે જેમ આગલા અધ્યાયમાં બધું જોઈ ગયા છે કે ભાઈ આ જે કાંઈ પણ સૃષ્ટિમાં છે બધાના રચયિતા ભગવાન શ્રી કૃષ્ણ જ છે. એના થકી જ આ બધું છે અને એ જ પોતે ભોગતા છે અને એ જ બધાના હિતેચ્છુ બી છે. આપણે 5મા અધ્યાયમાં છેલ્લા શ્લોકમાં જાણ્યા હતા. હવે ભગવાન શ્રી કૃષ્ણ એનું આખું એનાલિસિસ કરીને આપણને સમજાવે છે કે કેવી રીતે આ ભૌતિક પ્રકૃતિ બધી સર્જાયેલી છે અને કેવા મારા પ્રભાવ હેઠળ આ બધી કામ કરે છે. આમાં જે 5 ચીજ આપણને દેખાડેલી છે, સૌપ્રથમ જેને આપણે જોઈ શકીએ, અનુભવી શકીએ, જેમ કે પૃથ્વી. પૃથ્વીને આપણે 5 સેન્સથી આપણે કનેક્ટ કરી શકીએ. આપણે એને જોઈ શકીએ, પૃથ્વીના ઉપરી અવાજ બી સાંભળી શકીએ. કોઈ જમીનમાં ટક ટક કરે તો આપણને અવાજ બી સંભળાય. અને ડેફિનેટલી આપણે એને સ્પર્શ બી શકીએ, એને આપણે સૂંઘી બી શકીએ. માટીમાં સુગંધ બી હોય છે. ઇવન આ જ અધ્યાયમાં એક 9મો શ્લોક આવશે જેમાં કહેશે કે આપણે માટીની જે સુગંધ છે એ પણ હું જ છું, ભગવાન શ્રી કૃષ્ણ પોતે કે છે. એવી રીતે 5 ઇન્દ્રિયોથી આપણે એને મહેસૂસ કરી શકીએ. ત્યાર પછી આવે છે જળ. જળમાં શું છે, હવે આપણે જોશું ને એક એક કરીને આગળ વધશું ને આપણી એક એક ઇન્દ્રિયમાં ઓછી થતી જશે. એનાથી આપણું કનેક્શન ઓછું થતું જશે. જેમ કે જળમાં આપણે સુગંધ ન હોય. બાકી 4 ચીજથી આપણે જળને જોઈ શકીએ અને મહેસૂસ કરી શકીએ, પણ આપણે એને સુગંધી ન શકીએ, કારણ કે જળની કોઈ સ્મેલ નથી હોતી. એમાં આપણે ગુલાબ જળ નાખીએ તો ગુલાબની સ્મેલ આવે, એમાં આપણે કોઈ ગંદુ નાખી દઈએ તો ગંદી સ્મેલ આવે, પણ જળની પોતાની સ્મેલ નથી. એમાં જે તમે એમાં ઇમ્પ્યોરિટી એડ કરો એ ઇમ્પ્યોરિટી જળની સ્મેલ બની જાય છે. પછી આવે છે અગ્નિ. અગ્નિને આપણે સાંભળી ન શકીએ. અને હજી એક આપણે અગ્નિની સાથે છે, આપણે એમાં આપણે 3 ઇન્દ્રિય ખાલી કનેક્ટ કરી શકીએ. તો કે બીજી કઈ ઇન્દ્રિય આપણે કનેક્ટ કરી ન શકીએ? આપણે કોઈ કહેશે મને? એક તો મેં કીધું આપણે સાંભળી ન શકીએ, બીજું એને સ્પર્શી ન શકીએ. સ્પર્શી તો તમે શકો જ છો, તો જ એનો તાપ નહીં તમને ખબર પડે. તમે સ્પર્શો નહીં તો બી તમારી બાજુમાં અગ્નિ હોય ને તો બી એનો તાપ તમને લાગે. એટલે આપણે સ્પર્શી તો શકીએ જ છે. ચામડી સેન્સિટિવ છે, સેન્સ આપણી ત્વચાથી આપણે સેન્સિટિવ છે. આપણે એને સૂંઘી ન શકીએ. આપણે એને સૂંઘી ન શકીએ, સોરી સૂંઘી નહીં, આપણે એને જોઈ શકીએ છીએ. તમારે સાંભળી નથી શકતા. આપણે સૂંઘી બી શકીએ છીએ, કારણ કે જ્યાં બી કોઈ ચીજ અગ્નિ જલતી હોય એને આપણને કોઈ બી વળવાની સ્મેલ આવે છે. ત્વચા બી હોય છે એમાં. તો 3 ચીજ હોય છે અને બાકી 2 ચીજ એમાં આપણે એને ચાખી નથી શકતા. આપણે એને સાંભળી નથી શકતા અને આપણે એને ચાખી નથી શકતા, કારણ કે અગ્નિને આપણે ચાખી ન શકીએ. તો 2 ચીજ એમાં મિસિંગ થઈ. હવે વાયુમાં ફક્ત આપણે 2 જ ઇન્દ્રિય દ્વારા આપણે એને જાણી શકીએ છીએ. એક તો આપણે એને સ્પર્શી શકીએ છીએ, આપણે એનું
ઠંડી હવા છે, ગરમ હવા છે, એ ટાઈપથી આપણે એને કરી શકીએ છીએ. અને હવા જ્યારે ચાલતી હોય ત્યારે આપણને અવાજ આવે છે કાનમાં, કે છે ને પવનનો સુસવાટ વાગે છે એવી ટાઈપ. બાકીની 3 ઇન્દ્રિયોથી આપણે એને જોઈ નથી શકતા અને એને આપણે સૂંઘી નથી શકતા અને ચાખી નથી શકતા. અને આકાશમાં ફક્ત આપણી એક જ ઇન્દ્રિય જોડાયેલી છે અને એ છે ધ્વનિ, કારણ કે આકાશમાંથી ધ્વનિ પાસ થાય છે બસ. બાકી આપણે કોઈ રીતે આપણે એને ખાલી આપણે જોઈ શકીએ, પણ જોવા બી આપણે કહીએ ને કે ઘણું એમાંથી ખાલી ધ્વનિ પાસ કરવા માટે જ આપણે આકાશ આપણે છે, બીજું કોઈ કાંઈ આપણા માટે યુઝલેસ કહી શકીએ આપણે. એવી રીતે આ 5 ઇન્દ્રિયો છે આપણે, જે આપણી 5 જ્ઞાનેન્દ્રિયો છે એ પ્રમાણે એની સાથે કનેક્ટેડ છે. પછી આવે છે જે આપણે જેને જોઈ શકતા નથી, એટલે આપણે કહીએ ને ઇનટેન્જિબલ થિંગ્સ. 5 છે આ ટેન્જિબલ અને આ 3 છે ઇનટેન્જિબલ, એટલે કે મન, બુદ્ધિ અને અહંકાર. મનને આપણે કોઈ જોઈ શકતા નથી, બુદ્ધિને પણ આપણે જોઈ શકતા નથી, બ્રેઇનને જોઈ શકીએ છીએ, અને અહંકાર જે સૌથી મોટો આપણો મોટો શસ્ત્ર છે. પહેલો નંબર આપણું મન અને બીજું અહંકાર. આ બંને બહુ મોટા આપણે શસ્ત્રો બની શકે અને મિત્ર બી બની શકે. અહંકાર કોઈ દી હોવો ન જોઈએ, ઈગો, ધેટ મીન્સ લેટ ગો ઈગો. આ જે 8 ભગવાન શ્રી કૃષ્ણ સમજાવે છે એ ભૌતિક શક્તિઓ છે. હવે આપણે જોઈએ 5મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, વળી હે મહાબાહો અર્જુન, આ નિકુષ્ટ, એટલે નિકુષ્ટ એટલે શું કે નોન લિવિંગ, એમાં જીવ નથી, એમાં કઈ જાન નથી, એવી રીતે એને નિકુષ્ટ કહેવાય. શક્તિ ઉપરાંત મારી એક અન્ય ચડિયાતી પણ પરાશક્તિ પણ છે કે જે જીવોની બનેલી છે, અને એ જે છે અને જે ભૌતિક પ્રકૃતિ સાથે સંઘર્ષ કર્યા કરે છે અને તેના સંશોધનોનો ઉપયોગ કરે છે. હવે શું છે તો કે આત્મા. હવે જે આપણે 5 ચીજ જે નિકુષ્ટ છે એનાથી આપણે કોઈ જીવ જ નથી બની શકતો. જ્યારે એમાં જીવ રૂપી આત્માનો ભગવાન નિરૂપણ કરે છે, પ્રવેશ થાય છે, ત્યારે એ લિવિંગ થાય છે. ત્યારે પછી આપણને સમજાય છે કે લિવિંગ થિંગ અને નોન લિવિંગ થિંગમાં ડિફરન્સ શું છે. આજની તારીખમાં આપણે સાયન્સમાં જોઈએ તો સાયન્સ પણ ડિફરન્શિએટ કર્યું છે કે ભાઈ લિવિંગ ચીજ અને નોન લિવિંગ, એટલે કે જે જીવિત છે અને જે નિર્જીવ છે એ બંનેમાં ફરક છે. પણ એ એને રેકોગ્નાઇઝ નથી કરી શકતું કે શું ચીજ છે એવી, તો એ જગ્યાએ આત્મા છે. કારણ કે સાયન્સ હજી પણ ઘણી જગ્યાએ આત્માને માન આપતું નથી, એને ઇમ્પોર્ટન્સ નથી આપતું, એને માનવા રેડી નથી. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે અહીંયા, ભગવાન શ્રી પોતે જ કહે છે કે ભાઈ જે પરાશક્તિ જે છે અને જે બધાથી સૌથી ચડિયાતી જે છે એ જીવ આત્મા છે. અને જ્યારે જીવ હોય છે ત્યારે જ આ બધી આપણે ભૌતિક દુનિયાના આપણે પ્રકૃતિમાં એ આત્મા ના સંસર્ગમાં આવે છે, એના કોન્ટેક્ટમાં આવે છે અને કન્ટિન્યુઅસ આ જે ત્રિગુણી માયા છે એના પ્રભાવ હેઠળ એની સાથે સંઘર્ષ કર્યા કરે છે અને એના સંશોધનોનો બધાનો ઉપભોગ કરે છે. એટલે કે ઈચ્છાઓ થાય છે, મારે આ મેળવવું, ઓલું મેળવવું, એમ બધી રીતે લોકો ચાલે છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે. અહીંયા મેઇન જે આત્માનું જ્ઞાન આપણને મળી ગયું બીજા અધ્યાયમાં. હવે ભગવાન શ્રી કૃષ્ણ 6ઠા શ્લોકમાં કહે છે, સર્વ સર્જાયેલા જીવોનો ઉદ્ભવ, એટલે કે બધાનું ઓરિજિન, એકદમ સ્ટાર્ટિંગ પોઈન્ટ આ બંને શક્તિઓમાં રહેલું છે. બે શક્તિઓ એટલે કઈ શક્તિ તો કે 8 પહેલા જે આપણે સમજ્યા ઈ, અને પછી એનાથી ઉપર જે ચડિયાતી પરાશક્તિ છે, જે સેન્સેશન છે, ચેતના છે, જીવ એલિમેન્ટ છે, જીવાત્મા છે, ઈ બંને મળીને બધા જીવોનો આ દુનિયામાં, ભૌતિક દુનિયામાં ઉદ્ભવ થાય છે અથવા જન્મે છે. આ જગતમાં જે કંઈ ભૌતિક અને આધ્યાત્મિક છે તે સર્વની ઉત્પત્તિ તથા વિનાશરૂપ મને જ જાણ. એટલે ભગવાન શ્રી કૃષ્ણ જ બધી ચીજ માટે રિસ્પોન્સિબલ છે. આ ભૌતિક દુનિયામાં જે કાંઈ પણ ચીજ બનેલી છે અને ઇવન આધ્યાત્મિક દુનિયાની પણ જે કાંઈ પણ ચીજ છે એ બધાની ઉત્પત્તિ, બધાનું ઉદ્ભવ સ્થાન, બધાનું ઉદ્ગમ સ્થાન અને બધાની આપણે વિનાશરૂપ પણ ભગવાન શ્રી કૃષ્ણ પોતે જ એના માટે રિસ્પોન્સિબલ છે, પોતે જ એના માટે આપણે જવાબદાર છે, એટલે કે પોતે જ કારણભૂત છે. એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને અહીંયા સમજાવે છે કે મારા થકી જ બધું થાય છે. પછી હવે આટલી બધી જેમ ચીજ હોય તો આપણે શું કરીએ, આપણી પાસે બી ઘણી બધી ચીજો હોય. માની લો ઘરમાં આપણે કબર્ડ નો એક્ઝામ્પલ લઈએ, આપણી પાસે કપડાં હોય, ઘરેણા હોય, નાની નાની ચીજ વસ્તુઓ રાખવાની હોય, તો આપણે બધું શું કર્યું, કબર્ડમાં બધી આપણે અલગ અલગ ખાનામાં આપણે ગોઠવેલી હોય. તો હવે ભગવાન શ્રી કૃષ્ણ પણ આપણને સમજાવે છે કે આ બધી ચીજ વસ્તુઓ ભૌતિક દુનિયા અને આધ્યાત્મિક દુનિયાને એ કેવી રીતે ધારણ કરે છે અથવા કેવી રીતે ઓર્ગેનાઇઝ કરેલી છે. હે ધનંજય, મારાથી શ્રેષ્ઠ એવું કોઈ તત્વ સત્ય જ નથી. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ અલ્ટિમેટલી સુપ્રીમ છે અને સર્વોચ્ચ ટ્રુથ છે, જેમાં આપણે કહે ને પરમ સત્ય, આ ભગવાન શ્રી કૃષ્ણ છે. અને જેવી રીતે મોતીમાં દોરામાં ગૂંથાયેલા રહે છે તેવી રીતે સર્વ કંઈ મારામાં, મારા આધારે રહેલું છે.
હવે ભગવાન શ્રી કૃષ્ણ કેવી રીતે ઓર્ગેનાઇઝ કરેલું છે, કેવી રીતે ગોઠવાયેલું રાખેલું છે, જેમ આપણે કબાટમાં બધી ચીજ વસ્તુઓ રાખીએ એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ પણ આપણને સમજાવે છે અને દાખલો આપીને સમજાવે છે કે ભાઈ કેવી રીતે હું એ બધાને ધારણ કરું છું, એ બધાને કેવી રીતે મારા આધારે રહેલું છે. તો કે એક્ઝામ્પલ આપે છે, એક આપણે નેકલેસ હોય ને, નેકલેસમાં આપણે દોરો વચ્ચેથી પાસ થાય અને એ દોરોમાં એક એક મોતી આપણે એમાં અલગ અલગ રીતે આપણે બીડેલા હોય અને લાસ્ટમાં જઈને ધાગો બંધ કરીએ આપણે, તો આખો નેકલેસ આપણે જોઈએ સરસ રીતે સચવાયેલો હોય એ ધાગાના આધારે. એવી જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આ ધાગા રૂપી જેટલી પણ આ ભૌતિક દુનિયામાં ચીજ વસ્તુઓ છે, જીવિત અથવા નોન જીવિત, બધામાં એક ધાગા રૂપીમાંથી પાસ થયેલા છે અને બધી ચીજને એ ધારણ કરે છે, બધી ચીજ એમના આધારે છે અને બધી ચીજ એમના થકી આખી સરસ રીતે ગોઠવાયેલી છે. એટલે આપણે કહીએ ને આખી સૃષ્ટિમાં ક્યાંય બી આપણે ઇમ્બેલેન્સ જેવું નથી. જે કાંઈ પણ છે ને એ બધું ભગવાન શ્રી કૃષ્ણ જ એના માટે જવાબદાર છે. આપણે ભગવાન શ્રી કૃષ્ણ થકી થાય છે અને એમના જ આધારે આ બધું ચાલે છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હું આ ભૌતિક દુનિયામાં કેવી કેવી રીતે જગ્યાએ મારી પ્રેઝન્સ તમને દેખાઈ શકે અથવા તમે અનુભવી શકો અથવા જોઈ શકો અથવા તમે એને આપણે સાંભળી શકો કે એ રીતે. તો ભગવાન શ્રી કૃષ્ણ આપણને અલગ અલગ દાખલા આપીને 8મા શ્લોકથી લઈને 11મા શ્લોક સુધી આપણને સમજાવે છે કે બધી ચીજમાં હું કેવી રીતે મારી પ્રેઝન્સ છે. હે કુંતી પુત્ર અર્જુન, હું પાણીમાં સ્વાદ છું. હવે તમે જોજો પાણી આપણે પીએ તો આપણને અમુક પ્રકારનો સ્વાદ આવે, તો એ સ્વાદ એમાં કોણે નાખ્યો? સૂર્ય તથા ચંદ્રનો પ્રકાશ છે. આજે કોણ સૂર્ય અને ચંદ્રમાં જઈને એમાં લાઈટ નાખવા ગયો છે? આજે આપણે જેમ કે બેટરી હોય બધાને એમાં ચાર્જ કરીએ આપણે તો આપણને ખબર પડે હા ઠીક છે બેટરીને મેં ચાર્જ કરી છે એટલા માટે ચાર્જ થયેલી છે. પણ આજે પાણીમાં કોઈ સ્વાદ નાખવા ગયું છે? પણ પાણીમાં સ્વાદ છે જ. સૂર્ય અને ચંદ્રમાં પ્રકાશ છે. વૈદિક મંત્રોમાં ઓમકાર છે. ઘણા લોકો કહે છે કે આખા વેદમાં કે ભગવાન શ્રી કૃષ્ણનું નામ છે જ નહીં, તો ભગવાન શ્રી કૃષ્ણ છે જ નહીં. તો ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા આપણને પોતાના મુખેથી કહે છે આ શ્લોક દ્વારા કે વૈદિક મંત્રોમાં જે ઓમકાર છે, વૈદિક મંત્રોમાં દરેકે દરેક મંત્ર છે, દરેકે દરેક જે શ્લોક છે એનું સ્ટાર્ટિંગ પહેલો અક્ષર ઓમ છે. એટલે ઓમ થકી જ બધા વેદોના મંત્રો ઉચ્ચારણ થાય છે. તો ભગવાન શ્રી કૃષ્ણ કહે છે ઓમકાર પણ હું જ છું. તો કોણ કે હવે વેદોમાં ભગવાન શ્રી કૃષ્ણ નથી? તો આ રીતે વેદોમાં પણ ભગવાન શ્રી કૃષ્ણ છે. પછી કે છે હું આકાશમાં શબ્દ તથા મનુષ્યમાં સામર્થ્ય છું. એટલે આકાશમાં જો શબ્દ જે છે જે ધ્વનિ પાસ થાય છે એ પણ હું જ છું. અને મનુષ્યમાં સામર્થ્ય, મનુષ્યમાં જે કાંઈ પણ સામર્થ્ય છે, કોઈકની પાસે વૈભવ હોય છે, કોઈકની પાસે જ્ઞાન હોય છે, કોઈકની પાસે શક્તિ હોય છે, કોઈકની પાસે સુંદરતા હોય છે, કોઈકની પાસે કીર્તિ હોય છે, એ બધું પણ સામર્થ્ય હું જ છું. જેમ આપણે આગલા અધ્યાયમાં જોઈ ગયા છે કે ભગવાનના જે 6 સામર્થ્ય છે, સૌથી પહેલા સુંદરતા, કીર્તિ, પછી વૈભવ, પછી શક્તિ, પછી જ્ઞાન અને સૌથી મોટું સામર્થ્ય છે તો કે ભાઈ બધાની આપણે ત્યાગ ભાવના. આ ત્યાગ ભાવનાના કારણે આ 6 સામર્થ્યના કારણે ભગવાન પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કહેવાય છે. તો મનુષ્યમાં આ બધું સામર્થ્ય જેમ આપણે આગલા અધ્યાયમાં ડિસ્કસ કરી ગયા છે, થોડું ઘણું હશે, પણ સંપૂર્ણ રીતે અને અનલિમિટેડ કોઈનામાં હોતું નથી. આ જ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે મનુષ્યમાં જે કાંઈ પણ થોડું ઘણું સામર્થ્ય છે એ બધું પણ હું જ છું. એટલે આપણે ઘણી વાર આપણે શું છે આપણી ડિગ્રીઓનો બહુ ઘમંડ કરીએ છીએ, આપણા પૈસાનો ઘમંડ કરીએ છીએ, સુંદરતાનો ઘમંડ કરતા હોય છે. એ બધું પણ ભગવાન શ્રી કૃષ્ણ થકી જ છે. આપણી પાસે આપણે રચેલું કે એવું કાંઈ નથી. આમ જોવા જઈએ ને આવી ગયું આપણે પૃથ્વીની સુગંધ 9મો શ્લોક. હું પૃથ્વીની આગ્ય સુગંધ તથા અગ્નિની ઉષ્ણતા છું. એટલે અગ્નિનો જે તાપ છે, જેમ એટલા માટે જ કહે છે ને આપણે અગ્નિને આપણે એનો તાપ અનુભવી શકીએ. એ ગરમ ઠંડી કેટલી ગરમાશ છે એનામાં આપણે વી કેન ફીલ ધ હીટ. જેમ કે આપણે ઘણીવાર શું છે કોઈ કેન્સર પેશન્ટને જેલું કેમોથેરાપી આવે છે, કેટલી પ્રચંડ હીટ હોય છે એમાં, કેટલો પ્રચંડ તાપ હોય છે એમાં, ઘણા લોકો સહન બી નથી કરી શકતા. આ રીતે અગ્નિની ઉષ્ણતા પણ હું જ છું. હું જીવ માત્રનું જીવન તથા તપસ્વીઓનું તપ બી હું છું. અહીંયા પણ પાછું ભગવાન શ્રી કૃષ્ણ જીવ માત્રનું જીવન એટલે કે જીવન જ છે ભગવાન. જે આત્મા રૂપી જે છે આપણા હૃદયમાં વસેલો છે એ જીવન જયારે આત્મા નીકળી જાય તો પછી આપણે ઢગલાની જેમ આખા પડી જઈએ. આપણા શરીરનું તો કોઈ મહત્વ છે જ નહીં આમ જોવો તો એ રીતે. તો જીવ માત્રનું જીવન તથા તપસ્વીઓનું તપ બી હું છું. એટલે જે કોઈ પણ તપસ્વી લોકો જે તપ કરતા હોય છે એ તપ પણ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે હું પોતે જ છું.
હવે આવી રીતે બાકીના હજી 10મા અને 11મા શ્લોકમાં બી ભગવાન બાકી બધી ચીજો વર્ણવે છે અને એક આપણે અહીંયા ટેબ્યુલર ફોર્મમાં આપેલું છે, જે આપ જોઈ શકો છો. એમાં આપણને બધું રીતે મળી જશે. અહીંયા તો ભગવાન શ્રી કૃષ્ણ ખાલી થોડી ઘણી ચીજો 4 શ્લોકમાં સમજાવે છે. 10મા શ્લોકમાં તો આપણે જોશું કે ઘણી બધી જગ્યાએ આપણને ભગવાન શ્રી કૃષ્ણ સમજાવે છે કે હું કેવી રીતે આ ભૌતિક દુનિયામાં મોજૂદ છું. એટલે આપણે જ્યારે પાણી પીએ ને ત્યારે પણ આપણે છે ને ભગવાનને થેન્ક્સ કહેવું જોઈએ કે આ ભગવાન મને પાણી મળ્યું. એવી રીતે આપણે જીવનમાં આખા દિવસમાં જેને કે ને 25 થી 30 વાર એક હેબિટ બનાવી લઈએ કે દરેક ચીજ માટે ભગવાનને થેન્ક્સ કહીએ. આપણને જે હવા મળે છે, સૂર્યનો જે પ્રકાશ મળે છે, પાણી મળે છે, કેટલી બધી ચીજો, આપણને જે ઓક્સિજન લઈએ છીએ, એ બધું કેટલી બધી ચીજો આપણને ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા આપણને જેની કોઈ કિંમત આપણે આંકતા નથી આપણને મળી રહી છે. તો એ નાનામાં નાની ચીજો માટે આપણે દરેક ચીજ માટે ભગવાન શ્રી કૃષ્ણને આપણે ધન્યવાદ આપવો જોઈએ, થેન્ક્સ કહેવું જોઈએ. તો આજે જેમ કે તમને દાખલો આપું, કોઈ પણ માણસને આપણે એક નાનકડી આપણને કોઈ કે ચોકલેટ આપી કે કેડબરી કે કંઈક આપ્યું, આપણે એને થેન્ક્સ કહીએ અને એને એપ્રિશિએટ કરીએ તો કેટલું ગમે એને. એને બીજી વાર આપવાની કોઈ ચીજ આપણને આપવાની ઈચ્છા થાય, પણ આપણે શું, ઓકે ઠીક છે, કેડબરી આપી જ નહીં, ચોકલેટ આપી જ નહીં, ઠીક છે, હવે કાંઈ આપણે કંઈ ગણકારીએ. એ માણસને છે ને ફરીથી પાછી બીજી વાર કોઈ ચીજ આપવાની બી છે ને ઈચ્છા ન થાય. તો જેટલી વાર આપણે ભગવાન શ્રી કૃષ્ણને આપણે થેન્ક્સ કહેતા જઈએ, એનો આભાર માનતા જઈએ, એને ધન્યવાદ માનતા જઈએ, તો એને પણ શું છે, એના ભક્તો તરફ ઓર ને ઓર ચીજ એને આપવાની ઈચ્છા થતી રહી. હંમેશા આપણને માંગવાની બી જરૂર ન પડે. આપણે આગલા અધ્યાયમાં જોશું, ભગવાન શ્રી કૃષ્ણ પણ એ કહે છે કે મારા ભક્તોની જે જરૂરિયાત હોય છે એ પણ હું પૂરી પાડું છું અને એની પાસે જે હોય છે એનું પણ હું રક્ષણ બી કરું છું. હવે આપણે જોઈએ 13મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે. 3 ગુણો સત્વ રજસ તમસ દ્વારા મોહ પામેલું આ સમગ્ર જગત ગુણાતીત તથા અવિનાશી એવા મને જાણતું નથી. આપણે આ 14મા અધ્યાયમાં ગુણત્રય વિભાવ યોગમાં આપણે આ બહુ સરસ રીતે કવર કરશું. 3 ગુણોની જે માયા છે અને એને કેવી રીતે આપણે ઓળખવી જોઈએ, કેવી રીતે પાર કરવી જોઈએ અને કેવી રીતે ઈ આપણને નચાવે છે, કેવી રીતે આપણે એના પ્રભાવ હેઠળ છીએ અને કેવી રીતે આપણે એના કંટ્રોલમાં આવી જઈએ છીએ. તો અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આજે 3 ગુણી માયા જે છે એનાથી ગુણાતીત અને એનાથી અવિનાશી એટલે કે એવા મને જાણવું જોઈએ. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ આ ગુણોથી ઉપર છે, એના હેઠળ અથવા એના નીચે નથી, એના પર છે, એના કંટ્રોલમાં નથી આવતા, પણ રાધર ઈ 3 ગુણોની 3 માયાને પોતે કંટ્રોલમાં કરે છે, નિયંત્રિત કરે છે અને પોતે અવિનાશી છે એવા મને જાણતું નથી. એટલે કે આ લોકો ભગવાન શ્રી કૃષ્ણ આપણે જે બધું મોહ જે આપણે રાખેલું છે સમગ્ર જગતમાં, જેવા ભૌતિક દુનિયાના કોન્ટેક્ટમાં આવીએ અને આપણને જે મોહ માયા અને ઈચ્છા ને બધી લાગી જાય, એના કારણે આપણે ભગવાનને સરસ રીતે જાણી શકતા નથી. અહીંયા એક ગુણાતીત વર્ડ છે, બહુ સરસ વર્ડ છે. એકવાર અમારે વોલેન્ટરી ગ્રુપમાં કોઈ કે ડેફિનેશનમાં આવી હતી કે ગુણાતીતનો મતલબ શું. તો ગુણાતીત એટલે કે જે લોકો આ 3 ગુણોથી ઉપર છે, એને પાર કરી ગયા છે, એને ઓળંગી ગયા છે અને એની ઉપર છે, ઈ એના હેઠળ છે, નહીં કે ઈ એના ઉપર છે અને નિયંત્રણ કરે છે. અને એમાં આપણે જિજ્ઞેશ પ્રભુજી જોડાઈ ગયા હોય, તેણે સરસ મજાનું એક્સપ્લેનેશન આપ્યું છે ગુણાતીતનું. તો જિજ્ઞેશ પ્રભુજી આપ છો તમારી સાથે? હરે કૃષ્ણ. ઓકે, મારે ખ્યાલથી નથી લાગતા જણાશે. એનીવે ચાલો આપણે આગળ જોઈએ. 14મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે ભૌતિક પ્રકૃતિના 3 ગુણોની બનેલી મારી આ દેવી માયાને જીતવી અત્યંત દુષ્કર છે. સૌથી પહેલા આપણે જોઈ ગયા કે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે મનને કંટ્રોલમાં રાખવું બહુ મુશ્કેલ છે. અહીંયા પછી બીજી આપણને ચીજ દેખાડે છે કે આ ભૌતિક પ્રકૃતિ જે 3 ગુણોની દ્વારા બનેલી છે, સતોગુણ, રજોગુણ અને તમોગુણ, એને પણ જીતવી બહુ દુષ્કર છે, એને પણ ઓળંગવી બહુ દુષ્કર છે. પરંતુ એનું સોલ્યુશન બી બતાવે છે આપણને કે જેઓ મને શરણાગત થઈ જાય છે તેઓ તેને સરળતાથી પાર કરી જાય છે. હવે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે મને શરણાગતિ મારી લે છે, મારો ભક્ત બને છે, મારું ચિંતન કરે છે, એ પણ આ ત્રિગુણી માયાને ઓળંગી શકે છે, એને પાર કરી શકે છે. અને આ ડેફિનેટલી આપણે આ 2 શ્લોકને આનું 14મા અધ્યાયમાં તો બહુ સરસ રીતે ડિટેલમાં લેશું, કારણ કે આખો અધ્યાય એના ઉપર જ છે, ત્રિગુણી માયા ઉપર જ. અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ ખાલી શોર્ટમાં આપણને અહીંયા દેખાડે છે. હવે 16મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે 4 પ્રકારના માણસો મારી પૂજા નથી કરતા. 15મા શ્લોક આપણે ભૂલી ગયા, એક સ્લાઇડ આગળ વધી ગયો. તો 15મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે 4 પ્રકારના માણસો મારી પૂજા નથી કરતા. એક કે છે જે મનુષ્યો તદ્દન મૂર્ખ છે,
એટલે કે જેને આત્મજ્ઞાન નથી, જે ભગવાન શ્રી કૃષ્ણ વિશે કંઈ જાણતા નથી, આપણે કેવી રીતે આ દુનિયામાં આવ્યા છે, આપણું શું લક્ષ્ય છે, એ બધું કોઈ જાતનું કંઈ જ્ઞાન એ લોકોને હોતું નથી. એટલા માટે જેને મૂર્ખ તરીકે ભગવાન શ્રી કૃષ્ણ સંબોધે છે. પછી બીજા પ્રકારના માણસો તો કે જેઓ મનુષ્યમાં અધમ છે, એટલે કે આપણે કહીએ ને કે એકદમ લોએસ્ટ ક્લાસ ઓફ ધ મેનકાઇન્ડ. આજની તારીખમાં બી ઘણા લોકો એવા જંગલમાં આદિવાસીની લોકો તરીકે જીવતા હોય છે, જેને પોતાને ખબર નથી હોતી કે પોતે ક્યાંથી આવ્યા છે, કેવી રીતે જન્મ્યા છે, એનું ઉદ્ગમ સ્થાન શું છે, એમની સંસ્કૃતિ શું છે, એનું કલ્ચર શું છે, સિવિલાઇઝેશન શું છે, એ બધું કાંઈ લોકોને જ્ઞાન હોતું નથી. એવા ટાઈપના માણસો આજે પણ ઘણા જીવે છે, અને જેને આમ કે ને એઝ ગુડ એઝ આપણે કમ્પેર કરી શકીએ, એ લોકો અસુર જેવા જ હોય છે. એવા ટાઈપના માણસો. પછી ત્રીજા કે છે કે જેમનું જ્ઞાન માયા વડે હરાઈ ગયું હોય છે. હવે જ્ઞાન તો છે થોડું ઘણું, આત્મજ્ઞાન ને બધું છે, પણ એનું જે જ્ઞાન છે એ આપણે ટોટલી હરાઈ ગયેલું છે, એટલે કે ટોટલી કવર્ડ અપ છે. જેમ ભગવાન શ્રી કૃષ્ણે 3 એક્ઝામ્પલ આપ્યા હતા ને, અગ્નિ ધુમાડાથી, અરીસો ધુમાડાથી અથવા ધૂળથી, અને આપણે ત્રીજો ગર્ભાશય જેમ આવરણથી કવર હોય છે, એવી રીતે એનું જ્ઞાન પણ ટોટલી હરાઈ ગયેલું હોય છે, એનાથી કવર્ડ અપ હોય છે. એમાં આપણે એક્ઝામ્પલ લઈ શકીએ રાવણનો. અને ચોથું છે કે અને જેઓ અસુરોની નાસ્તિક પ્રકૃતિ ધરાવનારા હોય છે. હવે અસુરોની પ્રકૃતિ જે છે, નાસ્તિક પ્રકૃતિ, આપણે 16મા અધ્યાયમાં દેવાસુર વિભાગમાં જોશું કે એ લોકોની કેવી ટાઈપની પ્રકૃતિ હોય છે અને કેવા ગુણો દ્વારા એ લોકો જીવતા હોય છે. અહીંયા આપણે ખાલી એક દ્રષ્ટાંત લઈએ, જેમ કે હિરણ્યકશ્યપ. આ બધા અસુરી હતા. એવા દૃષ્ટો મારું શરણ ગ્રહણ કરતા નથી. એટલે મીન્સ આ 4 ટાઈપના મનુષ્યો ભગવાન શ્રી કૃષ્ણની શરણાગતિ બી લેતા નથી અને એમને પૂછતા બી નથી. હવે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે 16મા શ્લોકમાં કે 4 પ્રકારના માણસો મારી પૂજા કરે બી છે અને મારી ભક્તિ બી કરે છે, અથવા તો મારું શરણ બી લે છે. હવે કોણ છે 4 પ્રકારના માણસો? તો કે સૌથી પહેલા તો 4 પ્રકારના પુણ્યશાળી મનુષ્યો મારી ભક્તિમય સેવા કરે છે. સૌથી પહેલા કોણ? તો કે દુઃખી. બટ નેચરલ છે. આપણે જ્યારે તકલીફમાં હોઈએ, આપણે જ્યારે દુઃખમાં હોઈએ, આપણે જ્યારે પ્રોબ્લેમમાં હોઈએ, ત્યારે ભગવાનને યાદ કરીએ, હે ભગવાન મારી સાથે જ કેમ આમ થયું? હે ભગવાન મેં શું કર્યું હતું? હે ભગવાન મારો શું દોષ છે? એટલે આપણે જઈને ભગવાન પાસે જઈએ. જ્યારે બધી જગ્યાએથી આપણે હારી ગયા હોઈએ, બધી જગ્યાએથી આપણે હથિયાર હેઠા મૂકી દીધા હોય, ત્યારે જઈને ભગવાનની આપણે સ્તુતિ કરીએ અને ભગવાનની જઈને પ્રાર્થના કરીએ કે ભાઈ મારી હારે કેમ આવે તેમ છે. એટલે કે દુઃખી, ઓલરેડી પ્રોબ્લેમમાં છે, ડિસ્ટ્રેસમાં છે, ડિફિકલ્ટીમાં છે, અને ભગવાનનો આશ્રય લેવા છે, શરણ લે છે. પછી કે છે અર્થાર્થી, એટલે કે આ તો આવા તો ઘણા માણસો મળશે કે ભાઈ કંઈક ને કંઈક ઈચ્છા ખાતર, હે ભગવાન મને આ મળી જશે ને તો હું આમ કરીશ, હે ભગવાન મને આ મળી જશે ને તો આટલા નારિયેળ ધરીશ, હે ભગવાન મને આ મળી જશે ને તો આટલા ઉપવાસ કરીશ, હે ભગવાન મને આ મળી જશે ને તો. એટલે કંઈક ને કંઈક આ ભૌતિક દુનિયાની જે ઈચ્છા હોય છે, અથવા પોતાની ઇન્દ્રિય તૃપ્તિ માટે, ઇન્દ્રિય સુખ માટે અર્થાત એ લોકો ભગવાન પાસે જાય છે પોતાના મતલબ હેઠળ. અને ક્યારેક ક્યારેક ભગવાનને આમાં લાંચ બી આપે છે કે હે ભગવાન જો મારી આ ઈચ્છા પૂરી થશે ને તો હું આમ કરીશ, હું આટલા આવી રીતે આમ કરીને તમારા માં જઈશ, તો આટલા નાળિયેર ધરાવીશ, અથવા આટલા રૂપિયાનું દાન કરીશ. ભગવાન શું એના દાન માટે બેઠા છે? પણ ના, આવી રીતે એ લોકો અર્થાર્થી, એટલે કે ભગવાનને પણ લાંચ આપવાનું ચૂકતા નથી લોકો. પછી જિજ્ઞાસુ, જેમાં આપશો આવી ગયા છો. આજે આપણે આપશો અને આપણે બધા જે ભગવાન શ્રી કૃષ્ણનું અત્યારે જે જ્ઞાન લઈ રહ્યા છે, એટલે કે એક જાતની ક્યુરિયોસિટી છે, ભગવાન શ્રી કૃષ્ણ વારામાં જાણવાની જિજ્ઞાસા છે કે હું ઓર જાણું અને મારું જીવનનું મુક્તિ કરું, મારું જીવનનું ધ્યેય પામું, મારું જીવનનું લક્ષ્ય પામું. એવી ટાઈપના જિજ્ઞાસુ જે હોય છે એ લોકો ભગવાન શ્રી કૃષ્ણની શરણાગતિ લે છે. આપમાંથી જેમ કે ઘણા લોકોએ જે નામ જપ કરવાનો, આપણે હરે કૃષ્ણ મંત્રનો માળા જપવાનો જે નિયમ લીધો છે, તો આ બધા આપણે ક્યુરિયોસિટી કેટેગરીમાં આવી શકીએ છીએ. અને ડેફિનેટલી જેને પરમ સત્યના જ્ઞાનની શોધમાં છે, હવે એને ઘણું સત્ય જ્ઞાન મળી ગયું છે અને હવે એને પરમાત્માની પ્રાપ્તિને લક્ષ્ય બનાવી દીધું છે અને એની લક્ષ્ય તરફ જ આગળ વધતો જાય છે. એવા ટાઈપના માણસો 4 ટાઈપના ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે મારી સેવા કરે છે, મારા શરણે આવે છે અને મારી ભક્તિ કરે છે. હવે અહીંયા અલગ અલગ દાખલા આપેલા છે કે ભાઈ કોણ કેવી રીતે હોય છે. જેમ કે આપ મને કહેશો, અહીંયા આપણે ફટાફટ લઈએ, આ કયા ટાઈપનો ભક્ત છે? અહીંયા ભગવાન શ્રી કૃષ્ણને કે છે હરે કૃષ્ણ. દુઃખી થયો હોય. દુઃખી એટલે કે આપણે બરાબર છે, તકલીફમાં છે. અહીંયા દ્રૌપદીનું ચીર ગજેન્દ્ર મોક્ષ. ગજેન્દ્ર મોક્ષ, બરાબર. ઓકે, અહીંયા પણ દ્રૌપદી કઈ ટાઈપની ભક્ત છે? અહીંયા ભગવાન શ્રી કૃષ્ણને યાદ કરે છે, એ પણ દુઃખમાં છે, તકલીફમાં છે, ત્યારે ભગવાન શ્રી કૃષ્ણને યાદ કરે છે. પેલા બધાને યાદ કરે છે પણ કોઈ આવતું નથી. છેલ્લે જયારે ભગવાન શ્રી કૃષ્ણને યાદ કરે છે, મદદે આવે છે અને એમની રક્ષા કરે છે.
અહીંયા આપણે વેદવ્યાસ મુનિનો એક્ઝામ્પલ છે, આપણે કહી શકીએ જ્ઞાનીમાં એક્ઝામ્પલ છે. આનો પણ એક બહુ મોટી સ્ટોરી છે. એમના ગરબામાં એક તોતો હોય છે જે ભગવાન શ્રી કૃષ્ણનો પોપટ છે તમારે, અને લગભગ 10 વર્ષ સુધી બહાર આવતો નથી. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ આવે છે કે ભાઈ હવે તું આવ, કારણ કે એ પોતે જાણતો હોય છે કે ભૌતિક દુનિયામાં આવીશ તો મને દુઃખ જ મળવાનું છે, બીજું કઈ મળવાનું નથી. અને ભગવાન શ્રી કૃષ્ણ આવીને એની મુક્તિ કરે છે, એટલે કે જ્ઞાની છે. અહીંયા પરીક્ષિત મહારાજનો ફોટો છે, અને એને જયારે એને ટાઈમ મળે છે દેટ મીન્સ કે જિજ્ઞાસુ છે. એને જે ટાઈમ મળ્યો છે 7 દિવસનો, એમાં એ પોતાના ભગવાન શ્રી કૃષ્ણને જાણીને એમની શરણાગતિ લઈને પોતાનો ઉદ્ધાર કરવા માંગે છે. અહીંયા ધ્રુવનો એક્ઝામ્પલ છે, એ પણ આપણે પેલા અર્થાર્થી તરીકે આવ્યો છે. આપણે એની સ્ટોરી બી લેશું આ અધ્યાયમાં જ. અહીંયા જે છે આપણે બાલીજી સાથે જયારે દોસ્તી કરે છે ભગવાન શ્રી કૃષ્ણ રામની સાથે, એને પણ પોતાનો મતલબ હતો કે ભાઈ મારે રાજ્ય મેળવવું છે. આ રીતે બધા અલગ અલગ ટાઈપના ભક્તો અહીંયા દેખાયેલા છે. હવે આપણે અહીંયા ધ્રુવ મહારાજ અને એની સ્ટોરી છે. ધ્રુવ મહારાજને એમના પિતાશ્રીના ખોળામાં બેસવા, એટલે એમની 2 માતા હતી. પોતા એક સાવકી માતા હતી અને એક જેમનું નામ સુનીતિ અને સુરુચિ, 2 માતા હતી. એક સાવકી માતા અને એક પોતે એની જન્મદાતા માતા હતી. તો જયારે આવે છે અને એને પણ ખોળામાં બેસવું હોય છે, તો જે એમની સાવકી માતા છે આવીને કહે છે કે તને આ રાજાના ખોળામાં બેસવાનો અધિકાર નથી, કારણ કે હું તને નહીં બેસવા દઉં, અને એવી રીતે કહે છે. તો પછી હવે ધ્રુવને લાગે છે કે ભાઈ મને શું કામે નથી બેસવાનો હક અધિકાર, અને એ એની ખોજમાં નીકળે છે. ત્યારે એને ખબર પડે છે કે ભાઈ ભગવાન આના કરતા પણ હું એક મોટું રાજ્ય મેળવું, ત્યારે જઈને એક અધિકાર મેળવું, અને મને એમની ગોદીમાં બેસવાનો અધિકાર મળે જ્યારે હું એનાથી મોટો થાવ ત્યારે. એટલે કે અર્થાર્થી થાય છે ત્યારે સૌથી પહેલા કંઈક ને કંઈક એને મેળવવાની ઈચ્છા મળે છે અને થાય છે. અને એ પછી નારદ મુનિ એને કહે છે કે ભાઈ રસ્તામાં નારદ મુનિ એને મળે છે કે ભાઈ તું શું કામે જાય છે, કેવી રીતે જાય છે? તો કે મારે એટલું મોટું રાજ્ય મેળવવું છે કે ભાઈ હું પણ એમને એના સમોવડીઓ બની જાઉં, કે જેથી કરીને મને બી અધિકાર મળે મારા પિતાશ્રીની ગોદીમાં બેસવાનો. ત્યારે નારદ મુનિને સમજાવે છે, પણ એ તો માનવા રેડી હોતો નથી. એને કે ને બાળ હટ અને સ્ત્રી હટને આપણે પહોંચી ન વળીએ. ત્યારે નારદ મુનિ એને કહે છે કે ભાઈ ઠીક છે, ઓકે, તારે તું કેસ તો પછી તને હું આ મંત્રનો જાપ આપું છું, તો મંત્રનો જાપ કર અને ભગવાન શ્રી કૃષ્ણ તને એનું સોલ્યુશન આપશે. પછી જાય છે, બહુ મોટું આકરું તપ કરે છે, કઈ ખાધા પીધા વગર, અને અહીંયા એનો તપ લગભગ 6 મહિનાની આરાધના, એની તપસ્યાના અંતે એને ભગવાન શ્રી કૃષ્ણની પ્રાપ્તિ થાય છે. અને જ્યારે ભગવાન શ્રી કૃષ્ણની પ્રાપ્તિ થાય છે ત્યારે એને પૂર્ણ જ્ઞાન આવી ગયું હોય છે, અને એ અર્થાર્થીમાંથી ઓલરેડી જ્ઞાની બની ગયો છે. હવે એને કઈ રાજ્યની કે એની કોઈ મતલબ રહેતો નથી, પણ ઇનિશિયલી સૌથી પહેલા તો એ રાજ્યનું મેળવવા માટે, સમોવડીય બનવા માટે એ જાય છે, તપ કરે છે. પણ પછી જયારે એને જ્ઞાનની પ્રાપ્તિ થાય છે ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હવે મને આ બધાની કોઈ મતલબ નથી. તેમ છતાં પણ ભગવાન શ્રી કૃષ્ણ કૃપાળુ છે, અને ઈ એને વરદાન આપે છે. અને એમના નામનો એક આખો ધ્રુવ લોક કરીને આપણે આજે આકાશમાં ઘણા કહે છે કે આ નરી આંખે બી જોઈ શકાય છે. તો એને એટલું મોટું લોક આપે છે કે ધ્રુવ લોક કરીને એ આખું વખણાય છે. અને આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ એમની ઈચ્છા પૂર્ણ કરે છે. પણ હવે શું હોય છે? આમાંનો જે પૂર્ણ 17મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, આમાંનો જે પૂર્ણ જ્ઞાની છે અને શુદ્ધ ભક્તિમાં તલ્લીન રહે છે ત્યારે સર્વશ્રેષ્ઠ છે, કારણ કે હું તેને અત્યંત પ્રિય છું અને તે મને પ્રિય છે. હવે 4 ટાઈપના ભગવાન શ્રી કૃષ્ણ બતાવી તો દીધા. હવે 4 ટાઈપના ભગવાન શ્રી કૃષ્ણ ડિફરન્શિએટ કરે છે અને કેટેગોરાઇઝ કરે છે કે કોણ મને વધારે પ્રિય છે અને કોણ હું પણ એને પ્રિય છું. ઘણીવાર શું છે કે ભાઈ આજે માની લો કોઈ એક જણને પ્રેમ કરતો હોય પણ સામેવાળો એને પ્રેમ ન કરતો હોય, એનો તો કઈ મતલબ નથી ને. ઇટ શુડ બી બોથ સાઇડ અને ઇટ શુડ બી રેસિપ્રોકલ. તો એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે કોણ મને વધારે પ્રિય છે, તો કે જે શુદ્ધ ભક્તિમાં તલ્લીન રહે છે તે સર્વશ્રેષ્ઠ છે. એટલે કે જે ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિમાં જે હંમેશા તલ્લીન રહે છે. બધાને મ્યુટ કરી દઉં. જે ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિમાં હંમેશા તલ્લીન રહે છે એ મારો સર્વશ્રેષ્ઠ છે, અને હું એને અત્યંત પ્રિય છું અને એ પણ મને પ્રિય છે. દેટ મીન્સ એક રેસિપ્રોકલ ટાઈપની એક આપણે ગાઢ દૃષ્ટિ બંધાઈ છે, દોસ્તી બંધાઈ છે. એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ સમજાવે છે કે જે મારો સંપૂર્ણ રીતે હંમેશા મારી ભક્તિમાં તલ્લીન રહેતો હોય. હવે પછી 19મા શ્લોકમાં કહે છે કે અનેક જન્મ જન્માંતર પછી જે મનુષ્યને ખરેખર જ્ઞાન થાય છે તે મને સર્વ કારણોના કારણ જાણી મારી શરણે આવે છે, અને આવો મહાત્મા અતિ દુર્લભ હોય છે.
હવે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ જેમ સ્ટાર્ટિંગમાં કીધું ને કે આ આધ્યાત્મિક રસ્તા ઉપર ચાલવું બહુ કઠિન છે અને ઘણા બહુ ઓછા લોકો ચાલે છે, અને જે ચાલે છે એમાંથી પણ ભાગ્યે જ કોઈક મને સંપૂર્ણ રીતે જાણી શકે છે. હવે એને જ કન્ટિન્યુએશન રીતે આપણે લઈ શકીએ. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે અનેક જન્માંતરો પછી, અથવા તો ગયા અધ્યાયમાં આપણે એક શ્લોક હતો 41મો અને 42મા શ્લોકમાં, જેમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે આ યોગમાં આગળ વધ્યો હોય પણ પછી ત્યાંથી ભ્રષ્ટ થઈ ગયો હોય એની કેવી ગતિ થાય છે. એટલે એવું નથી કે આપણને એક જ જન્મમાં ભગવાન શ્રી કૃષ્ણની પ્રાપ્તિ થઈ જાય. અહીંયા પણ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે અનેક જન્માંતરો પછી મનુષ્યને ખરેખર જ્યારે સંપૂર્ણ જ્ઞાન થાય છે અને બધી રીતે મને જાણી જાય છે કે ભાઈ બધી જે કાંઈ પણ આ દુનિયામાં છે એનો બધાને હું જ છું ધારણ કરતા, એનો સર્જન કરતા અને એને ચલાવનાર, અને મારે શરણે આવે છે ત્યારે એનો આપણે કહીએ કે આવા મહાત્માનો અતિ દુર્લભ હોય છે. એટલે કે આવા માણસો મળવા બહુ મુશ્કેલ હોય છે. હવે 20મા 21મા બે શ્લોકમાં શું છે, ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, કારણ કે આ વાળો 19મો શ્લોક હતો, હવે 22મા શ્લોકમાં ભગવાન દેવી દેવતાઓ પર જાય છે. હવે 20 અને 21મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ છે ને સંક્ષિપ્તમાં સમજાવે છે કે આ ભૌતિક દુનિયામાં આવ્યા પછી માણસો કરે છે શું એકચ્યુઅલી. આ રીતે કરવું જોઈએ, ભક્તિ કરવી જોઈએ તો મને પ્રાપ્તિ થઈ શકે, પણ એકચ્યુઅલમાં થતું નથી. અને 20મા અને 21મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ સંબોધે છે દેવી દેવતાઓને, કે જે દેવી દેવતાઓને બધા લોકો પૂજા કરે છે, એમની અર્ચના કરે છે, એનો સંબોધીને કહે છે 22મા શ્લોકમાં. એટલે કે આવી શ્રદ્ધાથી, એટલે કે તમારે શોર્ટ માઇન્ડેડ, અને શોર્ટ માઇન્ડેડ એટલે કે એવી શ્રદ્ધાથી જેને આપણે કહીએ ને કંઈક ને કંઈક મેળવવાની ઈચ્છાથી યુક્ત થયેલો તે અમુક પ્રકારનો, યુક્ત એટલે કે શું, આપણે બધા આવી ગયા એમાં, યુક્ત થયેલો તે અમુક દેવની કૃપા પ્રાપ્ત કરવાનો પ્રયત્ન કરે છે. કોઈકને ધન જોતો હોય તો એ લક્ષ્મી પાસે જાય, કોઈકને સરસ્વતી જોતી હોય, જ્ઞાન જોતું હોય તો સરસ્વતી દેવી પાસે જાય, કોઈકને શક્તિ જોતી હોય તો મા દુર્ગા પાસે જાય, હનુમાનજીની સ્તુતિ કરે. એવી રીતે અલગ અલગ તમારે એ લોકોની કંઈક ને કંઈક ઈચ્છાની પ્રાપ્તિ કરવા માટે આ બધા દેવી દેવતાઓની પાસે જાય છે અને એમની પાસેથી ફળ મેળવવાની ઈચ્છા કરે છે અને પોતાની ઈચ્છાની પૂર્તિ કરે છે. પરંતુ વાસ્તવિક એ છે કે આ બધા લાભ મારા થકી જ પ્રાપ્ત થાય છે. હવે અહીંયા જોજો આપણે બધા દેવી દેવતાનો ફોટો આપેલો છે અને ઉપરમાં શ્રી કૃષ્ણ ભગવાન છે. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણનો કહેવાનો મતલબ શું છે કે આ બધા જે દેવી દેવતાઓ જે છે એની પાસે જે પાવર્સ ને, જે એડમિનિસ્ટ્રેશન ને, જે વરદાન ને બધા છે, અને એની પાસેથી જે શક્તિઓ છે અથવા જે કાંઈ પણ એ લોકો જેના ભક્તોની તૃપ્તિ કરે છે એ પણ મારા થકી જ છે. કારણ કે જો ભગવાન, આપણે મેં એક્ઝામ્પલ આપ્યું હતું ને કે પ્રાઇમ મિનિસ્ટરની એક કેબિનેટ ઓફ મિનિસ્ટર્સ હોય અને બધાને અલગ અલગ પોર્ટફોલિયો આપેલા હોય, તો એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ આ બધા દેવી દેવતાઓને અલગ અલગ પોર્ટફોલિયો આપેલા હોય છે. અને આપણે લોકો સમજીએ છીએ કે એમની પાસે જાઓ અને મારી ઈચ્છા તૃપ્તિ કરી લઉં, પણ આ જે બધા પોર્ટફોલિયો જે છે એ લોકોના જે પાવર્સ છે એ પણ ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા જ હોય છે. એટલા માટે કહે છે કે આ બધા લાભ મારા થકી જ પ્રાપ્ત થાય છે. એટલે ઇનડાયરેક્ટલી જ્યારે છે ને આ બધા દેવી દેવતાઓ પણ ભગવાન શ્રી કૃષ્ણના માર્ગદર્શન હેઠળ જ જાય છે કે ભાઈ મારો આ ભક્ત આ માગે છે, ભગવાન શ્રી કહો છે ઠીક છે, તથાસ્તુ, જા આપી દે ને ભાઈ, દઈ દે ને. એટલે એમની પરમિશન જોવે છે, એનો વીટો પાવર જોવે છે, એની સિગ્નેચર જોવે છે, ત્યારે જઈને આ બધું આપણને પ્રાપ્ત થાય છે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ 23મા શ્લોકમાં કહે છે કે અલ્પ બુદ્ધિવાળા, અલ્પ બુદ્ધિવાળા એટલે કે શું, શોર્ટ માઇન્ડેડ, જે મેં કીધું ને, થોડી બુદ્ધિ હોય અને થોડું ઘણું જ્ઞાન હોય. અલ્પ બુદ્ધિવાળા મનુષ્યો દેવોની પૂજા કરે છે અને તેમને મળનારા ફળ સીમિત તથા અસ્થાયી હોય છે. હવે ડેફિનેટલી આપણે એ લોકો દેવી દેવતાની પૂજા કરી તો એ લોકોની ગતિ બી શું છે, એ લોકોને જે ફળ મળ્યું એ ફળ તો લિમિટેડ રહેવાનું છે ને, પરમાનન્ટ તો ફળ છે નહીં. અને એ લોકો જે થોડા ઘણા પુણ્ય કર્મો કર્યા હોય એ પ્રમાણે દેવલોકમાં જાય છે, સ્વર્ગલોકમાં જાય છે, અને ત્યાં પછી પાછું એ તમામ ભોગવીને પાછા નીચે આવે છે. એ રીતે કહે છે કે દેવોને પૂજનારા લોકો દેવલોકમાં જાય છે, પરંતુ મારા ભક્તો મારા પરમધામને પામે છે. એટલા માટે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે એ લોકોને જે ફળ ને બધું જે છે લિમિટેડ છે, અને પ્લસ પાછું ટેમ્પરરી બી છે, એટલે કે સીમિત છે અને અસ્થાયી છે. પરમાનન્ટ જેવું કોઈ ચીજ છે નહીં. ભગવાન શ્રી કૃષ્ણ એ રીતે સમજાવે છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ 24મા શ્લોકમાં કહે છે કે મને પૂર્ણ રીતે નહીં સમજ જાણનારા બુદ્ધિહીન મનુષ્ય માને છે કે હું પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કૃષ્ણ પહેલા નિરાકાર હતો અને હવે મેં આ વ્યક્તિત્વને ધારણ કર્યું છે. તેના અલ્પ જ્ઞાનને કારણે તેઓ મારી અવિનાશી અને સર્વપૂરી પ્રકૃતિને જાણતા નથી. હવે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આ રીતે શું કામ કહે છે, તો જસ્ટ ફોર યોર રિમેમ્બરન્સ, ચોથા અધ્યાયનો 9મો શ્લોક યાદ કરજો. એમાં ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે કે ભાઈ મારા જેમાં હતું ને કે ભાઈ અવતરિત થાવ છું, જેમાં આપણે જાણ્યું 7મો અને 8મો શ્લોક બહુ પોપ્યુલર હતો, યદા યદા ધર્મસ્ય, પોતે કેવી રીતે અવતરિત થાય છે અને પોતે કેવી રીતે પ્રગટ થાય છે એ સમજાવે છે, કારણ બી સમજાવે છે, ક્યારે થાય છે એ બી સમજાવે છે. પછી 9મા શ્લોકમાં શું કહે છે કે ભાઈ
જે મનુષ્ય મારું આ પ્રાગટ્યને સમજી જાય છે અને મારું જે આ અલૌકિક શરીર છે, દૈવી શરીર જે છે, જેના દ્વારા હું ઉત્પન્ન થાઉં છું અથવા પ્રગટ થાઉં છું, એ સમજી જાય છે, એ મારા બારામાં સંપૂર્ણ જાણકારી મેળવી જાય છે અને એ લોકો મને મુક્તિ પામે છે અથવા મોક્ષ પામે છે. તો એના સંદર્ભમાં જ આજના તારીખમાં ઘણા લોકો શું હોય છે કે ભગવાનને નિરાકાર સમજીને બેઠા છે કે ભગવાન તો નિરાકાર છે, પણ હવે અમુક ટાઈમ પ્રમાણે એ લોકોએ પોતાનું બોડીનું સ્વરૂપ લીધું અથવા હ્યુમન સ્વરૂપ લીધું. એટલા માટે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે મને પૂર્ણ રીતે નહીં જાણનારા. એટલે કે એ લોકો શું છે, એ લોકોની બુદ્ધિહીન મનુષ્ય માને છે કે હું પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કૃષ્ણ પહેલા નિરાકાર હતો, એટલે કે જો લાઇટ રૂપ, પ્રકાશ રૂપ અથવા એનર્જી રૂપ એ રીતે હતો અને પછી મેં આ બોડી હવે કેમ કઈ અને હવે મેં આ રીતે વ્યક્તિત્વનું ધારણ કર્યું છે. પણ ભગવાન શ્રી કૃષ્ણ તો ત્યારે જ કહે છે કે મારું જે અલૌકિક શરીર છે, મારું જે આ દિવ્ય શરીર છે, હું યુગે યુગે આ દુનિયામાં આવું છું. એટલે કે એની જે પ્રાગટ્યની જે આખી જે મેકેનિઝમ છે, જે પ્રથા જે છે, એ લોકો કોઈ સમજી શકતા નથી અને એ લોકો નિરાકાર સમજીને બેઠા હોય છે. પણ ભગવાન શ્રી કૃષ્ણ પોતે 9મા શ્લોકમાં કીધું હતું કે જે આ સમજી જાય છે મારી પ્રાગટ્યની અથવા મારી અવતરિતની અથવા હું હ્યુમન ફોર્મમાં આવું છું, એમને તમારે ટોટલી મોક્ષ અને મુક્તિ પ્રાપ્ત થાય છે. એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ ફરીથી આ સંદર્ભમાં જ આપણે કહી શકીએ આ 24મા શ્લોકમાં આપણને સમજાવે છે. હવે 25મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે મૂર્ખ તથા અપર બુદ્ધિવાળા માણસો સમક્ષ હું કદી પોતાને પ્રગટ કરતો નથી, તેમની માટે હું મારી અંતરંગ શક્તિ દ્વારા આવૃત રહું છું અને તેથી તેઓ જાણતા નથી કે હું અજન્મા અને અવિનાશી છું. આ પણ શ્રી કૃષ્ણ ભગવાન 4થા અધ્યાયમાં 3જા શ્લોકમાં ને બધામાં બોલે છે કે જો કે હું અજન્મા છું અને અવિનાશી છું. એવી રીતે એ શ્લોકનો આરંભ થાય છે. તો અહીંયા જ ભગવાન શ્રી કૃષ્ણ એ જ રીતે કહે છે કે આ જે મૂર્ખ લોકો છે, જે મને મારા બોડી સ્વરૂપમાં કે માનતા નથી, એની સામે હું મારા જે પોતાની જાતને કવર્ડ અપ રાખે છે. કેવી રીતે? તો કે અંતરંગ શક્તિ દ્વારા, એટલે કે પોતે જે યોગ માયા જે છે એના દ્વારા પોતે પોતાને કવર્ડ અપ રાખે છે અને આ લોકોની સમક્ષ એ રીતે દેખાતા બી નથી. અને ભગવાન શ્રી કૃષ્ણ સામે આવી જાય તો બી એ લોકોને આપણે જાણી શકતા નથી. કેવા લોકો? તો કે આવા જે મૂર્ખ લોકો જે છે એ લોકો, જેમાં આપણે ભગવાન શ્રી કૃષ્ણને દુર્યોધન છે, ધૃતરાષ્ટ્ર છે, બધા કોઈ જાણી નતા શીખ્યા. અને એની સામે જયારે પાંડવો હતા અને ભીષ્મ પિતામહ હતા, એ બધા જાણતા હતા ભગવાન શ્રી કૃષ્ણને કે એમને કેવી રીતે એ અવતરિત થયેલા છે. હવે 26મા શ્લોકમાં કહે છે હે અર્જુન, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે હું જે કંઈ ભૂતકાળમાં થયેલું કે વર્તમાનમાં થઈ રહ્યું છે અને જે હવે થવાનું છે તે બધું જ જાણું છું. હું સર્વ જીવોને જાણું છું, પરંતુ મને કોઈ જાણતું નથી. હવે આના સંદર્ભમાં બી એક શ્લોક હતો આપણે 4થા અધ્યાયમાં. કોઈ મને કહી શકશે કયો શ્લોક હતો? હરે કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. 4થા અધ્યાયમાં 5મો શ્લોક હતો, જેમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે અર્જુનને મારા અને તારા ઘણા જન્મો થઈ ગયા છે અને તું કોઈ જન્મને જાણતો નથી, પણ હું બધા જન્મોને જાણું છું. હવે એની જ શ્લોક સાથે આ શ્લોકને જો આપણે કનેક્ટ કરીએ તો એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હું જે કંઈ ભૂતકાળમાં થયેલું છે કે વર્તમાનમાં થઈ રહ્યું છે અને ભવિષ્યમાં જે થવાનું છે એ બધું જાણું છું. એટલે એ બધા જન્મોને બી જાણે છે અને શું શું થવાનું છે એ બધું બી જાણે છે. હું સર્વ જીવોને જાણું છું, પણ મને કોઈ જાણતું નથી. એ શ્લોકનો મોરલેસ આપણે તમે કનેક્ટ કરજો, મોરલેસ સેમ ટર્મ્સ જ છે. એમાં કહે છે કે ભાઈ મારા અને તારા જે ઘણા જન્મો થઈ ગયા છે, તું જાણતો નથી, પણ હું જાણું છું. અહીંયા પણ કહે છે કે ભાઈ હું ભૂતકાળ, વર્તમાનકાળ અને ભવિષ્ય જાણું છું, કોઈ જાણતું નથી, પણ હું જાણું છું. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને જણાવે છે. હવે 27મા શ્લોકમાં જોઈએ હે ભારત, હે શત્રુ વિજેતા, સર્વ જીવો જન્મ લઈને તથા દ્વેષથી ઉત્પન્ન થતા ધંધોથી મોહગ્રસ્ત થઈને આસક્તિને પામે છે. એટલે કે અલ્ટિમેટલી શું છે, આ બધું એક હવે ભગવાન શ્રી કૃષ્ણ સમરાઇઝ કરવા લાગ્યા છે. સ્ટાર્ટિંગ ક્યાંથી શરૂ કરી હતી? તો કે બહુ ઓછા માણસો આ આધ્યાત્મિક રસ્તા ઉપર, ભક્તિભાવના રસ્તા ઉપર ભક્તિ રૂપે મારી પૂજા કરે છે, શરણાગતિ કરે છે અને એમાંથી અલ્પ લોકો જ તમારે એને પૂરેપૂરી રીતે સક્સેસફુલ થાય છે, સફળતા મેળવે છે. હવે અહીંયા લાસ્ટમાં શું કહે છે કે ભાઈ આ બધું જે સમજાવી તો દીધું, પણ બધું અલ્ટિમેટલી માણસો શું છે, ભૌતિક દુનિયામાં આવ્યા પછી સર્વ જીવો જે બધા મોસ્ટલી કોમન કરતા હોય છે. એટલા માટે સ્ટાર્ટિંગમાં શું કહે છે કે હજારો લાખોમાંથી કોઈ ભાગ્ય જ આ કરે છે, પણ બાકી બધા શું કરે છે? એટલે કે સર્વકુલર રિમેનિંગ લોકો, ઓલ ધ લોકો, બધા લોકો, એટલે કે સર્વ જીવો છે. બાકી બધા શું છે, જેમ જન્મ લઈ
તથા રાગ દ્વેષથી ઉત્પન્ન થયેલા આ ભૌતિક દુનિયાના સંદર્ભમાં આવી ગયા, એના પ્રભાવ હેઠળ આવી ગયા, ઇન્દ્રિય સુખમાં લાગી ગયા, પોતાના શરીર સુખમાં લાગી ગયા અને રાગ દ્વેષથી અથવા ધંધોથી આ કરવું ઓલું કરવું, આ મેળવી લો ઓલું મળવું, કાંઈક ને કાંઈક હંમેશા અંદર ફાઇટિંગ ચાલતી જ હોય છે, ચાલતી જ હોય છે. હજી આ ઓછું છે, ઓલું ઓછું છે, આમ કરી લો ઓલું કરી લો, એવા દ્વંદ્વોથી અંદર મોહગ્રસ્ત થઈને આસક્ત એટલે કે કંઈક ને કંઈક એવો મોહ અને પામે છે અને એમાં ને એમાં જ પોતાનું આખું જીવન કાઢે રાખે છે. જે સ્ટાર્ટિંગમાં કહે છે એ પાછું સમરાઇઝ બી કરે છે. એટલે આ એક છે ને કોમ્યુનિકેશનની બહુ સારી ટેકનિક છે. તમારે જે પોઈન્ટ કેવો હોય એની પેલા સ્ટાર્ટિંગમાં કહેવાનો, પછી મિડલમાં આખું એનું ડિસ્ક્રિપ્શન આવી જાય અને સમરાઇઝ પાછું જે તમે પોઈન્ટ કહેવા માંગતા હોય તમે એનાથી સમરાઇઝ કરો. ઇટ ઇઝ અ વેરી ગુડ વે ઓફ કોમ્યુનિકેશન. ભગવાન શ્રી કૃષ્ણ એટલા સરસ કોમ્યુનિકેટર હતા કે વાત ન પૂછો. અને એ આપણે હવે અહીંયા જોઈએ બી છીએ આપણે. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ 27મા શ્લોકમાં સમરાઇઝ કરીને સમજાવે છે. પછી 28મા શ્લોકમાં કહે છે, હવે કન્ક્લુડિંગ તરફ આપણે આગળ વધી રહ્યા છે કે જે મનુષ્યોએ પૂર્વ જન્મના તથા આ જન્મના પુણ્ય કર્મો કર્યા છે અને જેમના પાપ કર્મો સમૂળતા નષ્ટ થઈ ગયા છે તેઓ મોહના ધંધોથી મુક્ત થઈ જાય છે. હવે કહી તો દીધું આ બધું આપણે કે બધા સર્વ મનુષ્યો થાય છે, પણ એમાં થોડા ઘણા એક્સેપ્શન બી તો છે ને. એ એક્સેપ્શન કેવા છે એ ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા સમજાવે છે કે એક્સેપ્શન કે છે ધંધોથી મુક્ત થાય છે અને મારો સેવામાં દ્રઢ નિશ્ચયપૂર્વક પરોવાઈ જાય છે. તો હવે આપણે જોઈએ કે ભાઈ ઘણા લોકોના જે પ્રશ્ન હતા ને કે આપણે આત્મા સાથે શું શું કેરી ફોરવર્ડ ને બધું થાય છે, તો એનો પાછો એક શ્લોક પાછો અહીંયા આવી ગયો. મેં તમને કીધું કે આ બધા પ્રશ્નોનો આપણે પેન અને કાગળ લઈને તમે બેસજો, તમને ઘણા બધા અધ્યાયમાં એના સંદર્ભમાં મળતું રહેશે. તો અહીંયા પણ ભગવાન શ્રી કૃષ્ણ એ જ કહે છે કે જે મનુષ્ય પૂર્વ જન્મના કર્મો તથા આ જન્મના પુણ્ય કર્મો કર્યા છે અને જેમના પાપ કર્મો બી ક્યાં ગયા જન્મના ક્યુમ્યુલેટિવ જે આ જન્મમાં કેરી ફોરવર્ડ થયા થઈ અને આ જન્મમાં જે પાપ કર્મો કર્યા છે એ સમૂળતા નષ્ટ થઈ ગયા છે અને ટોટલી પાપ રહિત થઈ ગયા છે, તેઓ મોહના ધંધોથી મુક્ત થઈ જાય છે. પછી એને કોઈ જાતની કોઈ માયા કે કંઈ લાગતું નથી અને કોઈ જાતની ઈચ્છા કે આ કે ઇન્દ્રિય સુખ માટે એમાં એ ઉલઝાયેલો રહેતો નથી અને એનાથી મુક્ત થઈ જાય છે અને મારી સેવામાં દ્રઢપૂર્વક નિશ્ચયપૂર્વક લાગી જાય છે. તો આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે જે થોડા ઘણા માણસો જે મારા રસ્તામાં લાગે છે, ભક્તિભાવમાં લાગે છે, એ કેવા ટાઈપના હોય છે, કારણ કે ટોટલી પાપ રહિત હોય છે. એના પૂર્વ જન્મના અને આ જન્મના બધા પાપોનો નાશ થઈ ગયો હોય છે અને પુણ્ય પૂર્વ જન્મના અને આ જન્મના પુણ્ય કર્મો એડ થતા રહેતા હોય છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ સમજાવે છે આપણને. હવે આ છેલ્લો શ્લોકા છે. જે બુદ્ધિશાળી મનુષ્ય જરા તથા મરણમાંથી મુક્ત થવા પ્રયત્નશીલ રહે છે તેઓ મારી ભક્તિનો આશ્રય ગ્રહણ કરે છે. તેઓ વસ્તુતઃ બ્રહ્મ છે કારણ કે તેઓ દિવ્ય કર્મો વિશે પૂર્ણપણે જાણે છે. તો ડેફિનેટલી આ તો ચીજ આપણને સમજાય જ કે આપણે જો જન્મ મૃત્યુ જરા વ્યાધિ એટલે કે આ ચક્કરમાંથી છૂટવું હોય એટલે કે ફરીથી આપણા મૃત્યુલોકમાં જન્મ ન લેવો હોય તો એના માટે આપણું પ્રયત્નશીલ આપણે રહેવાનું છે, કારણ કે આપણે અલ્ટિમેટલી લક્ષ્ય છે આપણે પરમાત્માની પ્રાપ્તિ. આપણે આપણી આત્માને આપણે આંગળી પકડીને ભટકેલારી આત્માને આપણે આંગળી પકડીને પરમાત્મા સુધી પહોંચાડવાની છે. એટલે કે આ જે આખું જ્ઞાન હોય એને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે જે બુદ્ધિશાળી મનુષ્ય આ બધું જ્ઞાન હોય તો ડેફિનેટલી બુદ્ધિશાળી મનુષ્ય છે અને એ લોકો જન્મ મૃત્યુ જરા વ્યાધિના ચક્કરમાંથી મુક્ત થવા માટે હંમેશા પ્રયત્નશીલ રહે છે અને મારી ભક્તિનો આશ્રય ગ્રહણ કરે છે અને તેઓ વસ્તુતઃ બ્રહ્મ છે એટલે કે પવિત્ર આત્મા થઈ ગયા અને કારણ કે તેઓ દિવ્ય કર્મો વિશે પૂર્ણપણે જાણે છે. તો અહીં આપણે 7મો અધ્યાય પૂરો થાય છે. જ્ઞાન વિજ્ઞાન યોગ. ભગવાન શ્રી કૃષ્ણ આપણને બહુ સરસ આમાં સમજાવે છે કે ભાઈ કોણ ટાઈપના લોકો ભક્તો મારી પૂજા કરે છે, કોણ લોકો નથી કરતા. જે લોકો નથી કરતા એ લોકો પણ શું દેવી દેવતાઓની જે પૂજા કરે છે એનું પણ ફળ સીમિત હોય છે અને જે લોકો કરે છે એ લોકો પણ એના પાપ કર્મો અને પુણ્ય કર્મથી કેવી રીતે મુક્ત થાય છે અને અલગ અલગ જન્મો જન્માંતરના પ્રયત્નો દ્વારા એ લોકો અલ્ટિમેટલી મોક્ષ પામી શકે છે. તો આપણે ટાઈમ તો છે, હા બરાબર છે, ઓકે ટાઈમ જ કમ્પ્લીટ થઈ ગયું છે. હવે કોઈને પ્રશ્ન હોય તો લઈ શકીએ છીએ આપણે. જનેશ પ્રભુજી આપનો પેલા પ્રશ્ન લઈ લઈએ. હા પ્રભુજી. જરા બોલશો શું હતો પ્રશ્ન? ચેટબોક્સ હું જોતો નથી જરા. પેલું આપણે જે સ્ટોક માર્કેટ છે ગેમ્બલિંગ કહેવાય કે શું એમ? સ્ટોક માર્કેટ ગેમ્બલિંગ કહેવાય કે નહીં એટલે એ તમે એના સંદર્ભમાં પૂછતા હશો કે જે 4 બેઝિક ક્રાઇટેરિયા છે જે આપણે એનો ત્યાગ કરવો છે ત્યારે જેને આપણે આધ્યાત્મિક દુનિયામાં આપણને એડમિશન મળે એના માટે ને. હા પ્રભુજી.
હા, અને મેં તમને કીધું હતું કે ગેમ્બલિંગ ની બહુ મોટી વાઇડ ડેફિનેશન થઈ ગઈ છે. એમાં તમે કહો છો કે સ્ટોક માર્કેટ, આપણે એક એક્ટિવિટી લઈએ તો આજે સ્ટોક માર્કેટમાં શું છે, ઘણી ટાઈપની એક્ટિવિટી થઈ ગઈ છે. એક તો જેમ કે સ્પેક્યુલેટિવ એક્ટિવિટી નામ જ છે, તો એ જુગાર થઈ જ ગયો. સ્પેક્યુલેટિવ એક્ટિવેશન જો તમે કરતા હો તો ડેફિનેટલી જુગાર થઈ ગયો. હવે તમે સ્ટોક માર્કેટને બીજી રીતે બીજા સેન્સમાં લેતા હો કે ભાઈ હું ઇન્વેસ્ટર તરીકેની બી શું તમારી શોર્ટ ટર્મ લોંગ ટર્મ ની બધી ડેફિનેશન છે. કોઈકના તરીકે 5 વર્ષ શોર્ટ ટર્મ હોય તો 5 વર્ષ લોંગ ટર્મ હોય. કોઈકના માટે તમારે 1 મહિનો શોર્ટ ટર્મ હોય તો કોઈકના માટે તમારે 1 મહિનો લોંગ ટર્મ હોય. એટલે એની પણ શોર્ટ ટર્મ કે લોંગ ટર્મની ડેફિનેશન કોઈ વ્યાખ્યા ઓલી છે નહીં. તો આપણે એક રીતે રહી શકીએ કે ભાઈ સ્ટોક માર્કેટ જે ઇન્વેસ્ટર સ્પેક્યુલેટિવ તો થઈ જ ગયું ગેમ્બલિંગ, એ તો એકદમ ક્લિયર કટ જ છે. હવે ઇન્વેસ્ટર કેટેગરી માટે બી શું છે કે ભાઈ જ્યારે તમને આરામથી રાતની નીંદર આવે ને, તમે માની લો એક એક્ઝામ્પલ લઈએ, એક સ્ક્રિપ્ટમાં તમે માની લો 2 વર્ષ 5 વર્ષથી ઇન્વેસ્ટેડ છો. હવે તમારા માટે એ લોંગ ટર્મ થઈ ગયું. પણ હવે માની લો રાતે એવો કોઈ ધડાકો થયો કે ભાઈ આ કંપનીમાં આવી રીતે આ મોટું સ્કેમ બહાર આવ્યું છે અને બીજે દિવસે તમારે 20% ના સ્કેટ નીચે ખુલે તમારે, તો શું થાય બોલો? તમારી તો નીંદ ઉડી ગઈ ને. તો પછી પણ ત્યાં ગેમ્બલિંગ જ થયું તમારે. So that is also gambling. તમે તો લોંગ ટર્મ હતા, સારા 5 વર્ષ તમે ઇન્વેસ્ટેડ છો, હવે સારો ઘણો વધ્યો છે, એપ્રિસિએશન થયું છે, અને આવતા 5 દિવસ સુધી તમને 20% ને ડાઉન સર્કિટમાં જ ખુલે, તમારું તો બધું ગેઇન બધું ખોવાઈ ગયું, તમારા 5 વર્ષ ગયા પાણીમાં. તો પછી સ્પેક્યુલેશન જ થયું ને. એટલે કે ટૂંકમાં શું છે, એક રીતે કહીએ આપણે કહી શકીએ કે ભાઈ આપણી રાતની નીંદર હરામ જે ન કરે ને એ ચીજમાં સ્પેક્યુલેશન ન ગણાય. અથવા તો જેમાં આપણને રાતની નીંદર આપણને સરખી રીતે ન આવે, બધા ફેક્ટર ઉપર ડિપેન્ડ હોય. કારણ કે આજની તારીખમાં શું છે, આખી વર્લ્ડ ઇકોનોમી ઓપન થઈ ગઈ છે. આજે એક જગ્યાએ એક નાનકડો છમકલો થાય ને આખી દુનિયાની સ્ટોક માર્કેટ હલી જવાની છે તમારે. તો આ રીતે આપણે એને કહી શકીએ કે સોર્ટ ઓફ ગેમ્બલિંગ જેવું જ છે તમારે. બરાબર. ઓકે પ્રભુજી, ધન્યવાદ પ્રભુજી. ધન્યવાદ. શિલ્પી રાવલ માતાજીનો પ્રશ્ન. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રમાતાજી, બોલો. હરે કૃષ્ણ પ્રભુજી. જોડાઈ ગયા જિગ્નેશ પ્રભુજી? આજે તો મારા સનને બી મિસ કર્યો હતો, એ પ્રાર્થના લેવાનો હતો ને આજે. હા, ના એ એકચ્યુઅલી મારે જ હું લેટ થઈ ગયું હતું આજે. હું 4 મિનિટ લેટ થઈ ગયો આજે જોઈન થવામાં. 6:04 જોઈન કર્યું. તમને એકવાર હજી યાદ કર્યા હતા ઓલા ગુણાતીત શબ્દની ડેફિનેશન માટે. મેં તો જો તમે હો તો તમે સમજાવો. મેં તો સમજાવ્યું હતું, પણ મેં તો તમે તમારા શબ્દોમાં બી સમજી લઈએ. હા, સોરી શિલ્પા માતાજી. હા, શિલ્પા માતાજી બોલો, આપનો શું પ્રશ્ન છે? હા પ્રભુજી, આપને કાલે કોઈ માતાજી પ્રશ્ન કર્યો તો કે કોઈ લિંક મોકલવાનો, તો આપને કહ્યું હતું કે શિલ્પા માતાની અંદર મોકલે છે, પણ મારી અંદર ક્યાં મને ખ્યાલ નથી કે કઈ લિંક મોકલી છે અને કેવી રીતે કરવાનું. ના શિલ્પા માતાજી, તમે બીજા શિલ્પા માતાજી છો. એ અમારા શું છે, બેકમાં ટીમમાં જે વોલેન્ટિયર બધાની જે ટીમ છે, જે આખી મેનેજમેન્ટ ને બધી જે છે, એમાં એક શિલ્પા માતાજી છે. એમને છે મોકલેલો છે. કારણ કે પેલા મેં દેવિકા માતાજીને મોકલાયું. દેવિકા માતાજી કે શિલ્પા માતાજીને કોન્ટેક્ટ કરો. એમણે મને નંબર બી આપ્યો. મેં એમને બી કોન્ટેક્ટ કર્યો તો એમણે મારી પાસેથી ઈમેલ એડ્રેસ માંગ્યો. મેં ઈમેલ એડ્રેસ બી મોકલાવ્યું. તેમ છતાં બી એના પછી બી કાંઈ એનો હજી રિવર્ટ આવ્યો નથી. તો બસ હું એની જ રાહ જોઉં છું. અને જો લાસ્ટ ટુ લાસ્ટ માની લો કાંઈ ન થયું ને, તો આ બધાનું રેકોર્ડિંગ તો છે જ. તો તમે મને પર્સનલી કોઈ મોકલજો તો એની હું લિંક તમને પર્સનલી મોકલાવી દઈશ. તો એ પ્રમાણે આપણે આગળ વધશું. કે જેની કોઈનું મિસ થઈ ગયું. તો જેમ કે કોઈ ગાયત્રી માતાજી છે, એમનું બી મને યાદ છે, એમના કંઈક 2 ક્લાસ મિસ થયા હતા, તો એમણે બી માંગેલી છે લિંક. એટલે પ્રભુજી, હરે કૃષ્ણ પ્રભુજી, આપણે રેકોર્ડિંગમાં એકાર વેટ કરી રહ્યા છીએ કે પ્રોટોકોલ પ્રમાણે આપણી પાસે રિટ્રીવેશન આવી જાય. સપોઝ એ નથી આવતું ને, કોઈ કારણસર ડિલે થઈ રહ્યું છે, તો પછી હું બીજી રીતે એને રિટ્રીવ કરી દઈશ, જે મારી પાસે જે ટેગ છે ને એ પ્રમાણે. અને એને પછી હું મારી રીતે અહીંથી અપલોડ કરી દઈશ યુટ્યુબ પર, ને પછી યુટ્યુબ ની લિંક આપણે આમાં મૂકી દેવું છે. તો પછી બધા ડિવોટીઝ ને બેકઅપમાં રિવિઝન કરવું હોય કોઈ બી અધ્યાયનું તો કરી શકશે. અને એ પ્રમાણે, અને ખાસ બધા પ્લીઝ ક્વિઝ અપીયર કરજો બધાને. અગેન એક વિનંતી કરું છું. હા, હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. ધન્યવાદ પ્રભુજી. બીજા કોઈ પ્રશ્ન? આજે મહેશ પ્રભુજી છે કે નથી આજે?
છે પ્રભુજી, મહેશ પ્રભુજી. છે. ઓકે, મહેશ પ્રભુજી, આપનો કોઈ પ્રશ્ન? આજે તો કઈ પ્રશ્ન છે નહીં પ્રભુજી. હશે તો પૂછીશ, ચોક્કસ પૂછીશ. કઈ જ્ઞાન આપો તો આજે તમે. કાલે તમે બહુ સરસ જ્ઞાન આપ્યું હતું, ઓલું આપણે જે આયોનાઇઝેશન ને આઇસોલેશન ને બધું સમજાવ્યું હતું, સરસ સમજાવ્યું હતું. પ્રભુજી, એક થોડું પ્રકાશ પાડવા વિનંતી છે કે જે આપણે દેવી દેવતાઓની વાત કરી છે કૃષ્ણ ભગવાને કે અલ્પ બુદ્ધિ વાળા ગણાય. દેવી દેવતાઓને જે હવે પેઢીઓથી પૂજાતા હોય દેવતાઓ, તો આપણે એમને નેગ્લિજેબલ કરી દેવાના અચાનક થી, કેમ કે કૃષ્ણ ભગવાનમાં જોડાઈ ગયા એટલે પછી એમને ખોટું નહીં લાગે? ના, તમે આની પહેલા બી એકવાર પૂછ્યું હતું મને, મેં તમને કીધું હતું કે તમે જે કરતા હોય કન્ટિન્યુ કરી શકો અને સાથે પ્લસ એમાં કૃષ્ણ ભગવાનની ભક્તિ એડ કરી દો. એડ કરી દો. ઘણી વાર આ બધું વાંચીએ છીએ ને, તમે કહો છો, ધર્મેશ પ્રભુજી કહે છે, તો એમ થાય છે કે આ બધું મૂકી દઈને આપણે કઈ કૃષ્ણ ભગવાન જ પકડી લઈએ. જે કરો છો એ કન્ટિન્યુ રાખો, ના નથી એમાં તમારે, અને સાથે સાથે ભક્તિ બી એડ કરી દો, બસ. બરોબર છે, બરોબર છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હા માતાજી, શિલ્પા માતાજી બોલો. હા, આપણે અત્યારે હવે 8મા અધ્યાયથી મતલબ કાલથી મારા કોઈ રિલેટિવ ને એડ કરવા તો થઈ શકે ખરું? હા, થઈ શકશે. તો એની મતલબ લિંક કઈ રીતનું પ્રોસેસ કરવાની હોય છે? જો એ રજીસ્ટ્રેશન ને બધું કરાવી લે તો બી સારું છે, અથવા તમારે આ મેસેજ જે આવે છે એ જ મેસેજ ને એ જ લિંક છે બધું તમારે. ઓકે, હા. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. કાલે આપણે એક અમિત સોલંકી પ્રભુજી હતા કે અનિલ સોલંકી પ્રભુજી હતા, મને નામ બરાબર યાદ નથી, જેમણે આપણને ઓલું 108 નું એક્સપ્લેનેશન આપ્યું હતું. 12 ગ્રહ, 27 નક્ષત્ર ની બધાનું. આજે લાગતા નથી પ્રભુજી, ગ્રુપમાં છે નહીં. ચાલો, બીજા કોઈ પ્રશ્ન? કેતન પ્રભુજી, આ વખતની ક્વિઝ ભરવા માટે જ્યારે આપણે લોગિન થઈએ છીએ ને, તો સપ્ટેમ્બર મહિનાની બધી ક્વિઝ જે ભરેલી હતી એ ખુલે છે. મેં તેજસ પ્રભુજીને ધ્યાન દોર્યું છે અને એમને ઇન્ફોર્મ બી કર્યું છે કે નવેસરથી નવો આઈડી પાસવર્ડ બનાવવો પડશે કે એનો આઈડી પાસવર્ડ ચાલશે? આમાં આઈડી પાસવર્ડ મહેશ પ્રભુજી એનું એ જ હોય, પોર્ટલ ઉપર એક્સેસ તમને એક વખત આપી દીધી હતી એટલે ટેકનિકલી તમે એક્સેસ થઈ ચૂક્યા છો, પણ અમારી સેન્ટ્રલ એડમિન જોડે વાત ચાલી રહી છે કે આવું તમારી સિવાય ઘણા બધા ડિવોટીઝને થયું છે કે ગયું સપ્ટેમ્બર વાળું રિઝલ્ટ જ આવી જાય છે. એટલે એ ટેકનિકલી છે, સોલ્યુશન થોડું કરવાનું છે, એટલે મને પ્રભુજી આજે અપડેટ આપવાના છે. એ આપશે તો મે બી નવી લિંક આપશે કે એમાં સુધારો કરી દેશે, એ જે છે હું આપણા ગ્રુપમાં અપડેટ કરી દઈશ જેમ બને એમ જલ્દી. ધન્યવાદ, ધન્યવાદ. હા પ્રભુજી, હરે કૃષ્ણ. સપ્ટેમ્બર મહિનામાં બધી ક્વિઝ ક્લિયર કરી કાઢી હોય તો આ વખતે હવે કઈ આપવાનો કોઈ મતલબ લાગતો નથી. કેતન પ્રભુજી, હવે તમે આમાં એવું છે રાજેન્દ્ર પ્રભુજી કે ક્વિઝ ફરી આપશો એમ તમારું ડાઉટ્સ અને ક્લિયર થશે. માની લો તમારે સપ્ટેમ્બર મહિનાની અંદર અધ્યાય 7 ની અંદર તમારા આપણે 70 માર્ક્સ જ આવ્યા હતા ફોર એક્ઝામ્પલ, પણ આ વખત તમારું ડાઉટ્સ ક્લિયર થાય તો તમારા 100 માર્ક્સ થઈ જશે. એટલે દેટ મીન્સ કે તમારું ક્લેરિફિકેશન ઓર ક્લિયર થયું. એટલે અમને પણ ઉપરથી એ જ કહેવામાં આવ્યું છે કે તમે ક્વિઝ ફરી આપો જેથી કરીને તમારા ડાઉટ્સ બધા ક્લિયર થઈ જાય. હા, રિવિઝન માટે અને અપડેશન માટે કે મીન કે રિફ્રેશિંગ માટે વાત બરાબર છે, બાકી અધરવાઇઝ આમ તો હા બીજો કોઈ સિલેબસ તો એનો જ રહેવાનો છે, એમાં કોઈ ચેન્જીસ નહીં આવે. મે બી એવું બની શકે કે ક્વેશ્ચન નો ક્રમ છે એ ચેન્જ થઈ જાય, જે ગઈ વખતે 3 નંબરનો ક્વેશ્ચન હતો એ આજે 7 નંબરમાં જતો રહ્યો, એવું બની શકે, શફલિંગ થઈ શકશે, બાકી રહેશે એનું જ. રિશફલિંગ થાય છે, કારણ કે મેં એક વખત રીટેક આપેલું હતું, એમાં રિશફલિંગ દેખાયું હતું. ક્વેશ્ચન એના એ જ રહે છે પણ રિશફલિંગ થતું જાય છે. હા, એટલે ક્વેશ્ચનો એના એ જ છે, આ વખતે બી એના એ જ ક્વેશ્ચનો દેખાય છે. એટલે શું છે કે ડાઉટ તો ક્લિયર થઈ ગયા હતા છતાં બી રિફ્રેશિંગ થતું રહે છે. હા બસ પ્રભુજી, એ જ છે અમારે ઉપરથી એ રીતનું જ છે કે રિફ્રેશિંગ જ થયા રાખશે અને તમારું ડાઉટ ક્લિયર.
સવાલો તો એના એ જ છે ને, એના એ જ છે, એના એ જ રહેશે. એ તો કારણ કે એક જ વખત ડેટાબેઝ બન્યો હોય છે 18 દિવસના કોર્સ માટેનો, એટલે એમાં ચેન્જીસ આવશે તો એ 2 થી 3 બેચ પછી ચેન્જીસ થતા હોય છે. એ બી સેન્ટ્રલ એડમિન નક્કી કરે કે હવે રિફ્રેશ કરવાની જરૂર છે તો બધી ક્વેશ્ચનો સુધારીને આખું નવું સિલેબસ જેવું મૂકી શકે. આપણું અધ્યાય તો 1 થી 18 જ રહેવાનું, પણ ક્વેશ્ચનો બધા ચેન્જ થઈ જાય. બરાબર છે, એ તો સિલેબસ. હરે કૃષ્ણ. રાજેન્દ્ર પ્રભુજી, આપનો કોઈ પ્રશ્ન? રાજેન્દ્ર પ્રભુજી, આપનો કોઈ પ્રશ્ન? નહીં કુણાલ પ્રભુજી. સોલંકી પ્રભુજીનો ક્વેશ્ચન. હા બોલો કુણાલ પ્રભુજી. હા, હું હરિતા. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. એકચ્યુઅલી જ્યારે ક્વિઝ આવે છે તો એ દેવામાં ક્યારેક ઓપ્શન્સમાં છે ને એ બહુ કન્ફ્યુઝિંગ આન્સર્સ હોય છે. તો ઘણીવાર આપણને ખબર હોય છે સાચો આન્સર હશે પણ એ કન્ફ્યુઝ થઈ જાય છે. તો એના માટે જે આન્સર જે એનું એક્સપ્લેનેશન આપેલું હોય છે ને એ ઇંગ્લિશમાં હોય છે, તો એ ગુજરાતીમાં મળી શકે. પ્લસ બીજો એક સવાલ કે જે પીડીએફ ગ્રુપમાં આવે છે ને એ રાત્રેના ટાઈમમાં આવે છે, તો અમને દિવસમાં જ ક્વિઝ કરવાની હોય તો એમ થાય કે રિવિઝન થઈ જાય, તો એ જલ્દી થોડું આવી શકે ડે ટાઈમમાં પીડીએફ જે આપણા જે અધ્યાય કમ્પ્લીટ કર્યા હોય. તેજસ પ્રભુજી. હા માતાજી, અમારી વાત ચાલી રહી છે કે આપણી બેચ સવારની છે ને આ 6 વાગ્યાની, એટલે આપણે અર્લી છીએ. આ અધ્યાય આજે રાત્રે સાંજની બેચમાં ચાલુ થશે. આ રહ્યો જે હાલ ચાલી ગયો અધ્યાય, એટલે એક જ વખત સેન્ટ્રલ એડમિન રિલીઝ કરે છે પીડીએફ. પણ તમારે જો પર્સનલી જરૂર હોય આવી તો હું તમને બેકઅપમાંથી એક તમને પર્ટિક્યુલરલી તમારે મને મેસેજ કરવાનો રહેશે. હું તમને એક પીડીએફ આપી દઈશ અને તમે એને રિફર કરીને તમારું ક્વિઝ સોલ્વ કરી શકશો. હા, કેમ કે એમાં આન્સર્સ ક્યારેક બહુ કન્ફ્યુઝિંગ હોય છે. પ્લસ કન્ફ્યુઝિંગ તો ઠીક છે, અગર આન્સર ઇનકરેક્ટ થાય કે કરેક્ટ થાય પછી એમાં એક્સપ્લેનેશન જોઈએ ને તો એમાં બી ક્યારેક ડિફિકલ્ટ લાગે કે ભાઈ આનું એક્સપ્લેનેશન ઘણીવાર માતાજી આવું બનતું હોય છે. તમારી વાત સાચી છે. અને અમે સેન્ટ્રલ એડમિનમાં એ પણ વાત કરી છે કે જે એક્સપ્લેનેશન ઇંગ્લિશમાં આવે છે ને, સપોઝ સાચું છે કે ખોટું છે એનું એક એક્સપ્લેનેશન આપે છે, ઇંગ્લિશમાં આપે છે. એ ગુજરાતી માટે વાત